शंकरं। सज्जनो अने बेनो, कोल्हापुर कच्छी पाटीदार समाजना तरफ थी बंधायेली पाटीदार वाड़ीना उद्घाटन प्रसंगे अपने बीजी वार मळी रह्या छे। तमने कोई एवो प्रश्न पूछे, 365 दिवसों में सौथी सारा में सारो दिवस कयो? कदाच नहीं बतावी शकुं। 365 दिवस में सौथी सारा में सारो दिवस ये छे जे दिवसे तमारा हाथे सारू काम थयुं। तो 365 दिवस में सारा में सारो दिवस ये छे जे दिवसे तमारा थी सारू काम थयुं। ये काळी चौदस नो दिवस होय, अमावस्या नो दिवस होय के होळी नो दिवस होय, पण जे दिवसे तमारा हाथे सारू काम थयुं ये दिवस सारा में सारो छे। 11 नो दिवस होय, दिवाळी नो दिवस होय के पछी बीजो गम्मे तेवो सारा में सारो गणातो जन्माष्टमी नो के रामनवमी नो दिवस होय, पण जो तमारा हाथे सारू काम ना थयुं होय तो ये तमारा माटे सारो दिवस नथी। માણસની અંદર વિચારધારાની બે ધારાઓ છે, એક ચિંતન પ્રધાન, બે કલ્પના પ્રધાન। જેમ જેમ ચિંતન ધારા પ્રૌઢ થતી જાય એમ એમ એની વાસ્તવિકતા વધારે દ્રઢ થતી જાય। જેમ જેમ ચિંતનની ધારા મંદ થતી જાય અથવા ઉગડી ના હોય એમ એમ એની કાલ્પનિક ધારા વધારે જોર કરે। બે માર્ગો તમે જોજો। કબીર કાશીમાં જન્મ્યા, કાશીમાં રહ્યા, પણ જ્યારે મરણ પ્રસંગ આવ્યો ત્યારે એમણે એમના ભક્તોને કહ્યું, મને મગહર લઈ જાઓ, મારે કાશીમાં નથી મરવું। લોકોને આઘાત લાગ્યો, નવાઈ લાગી, કાશ્યામ મરણાન મુક્તિ, કાશીમાં મરવાથી મુક્તિ થાય, મુક્તિ મેળવવા માટે લોકો કાશીમાં મરવા આવે છે। આજે પણ તમે કોઈ વાર કાશી જાવ તો જોજો, મરવા માટેના સ્પેશિયલ મકાનો બંધાયેલા, જેને એમ લાગે કે 2-4-6 મહિનામાં હવે હું મરી જઈશ એમને રહેવા માટેના સ્પેશિયલ મકાનો। તો કાશીનું મરણ છોડીને આ મગહર જવા કેમ તૈયાર થયા? અને મગહર માટે એવી માન્યતા કે જે મગહરમાં મરે એ નરકે જાય, કાશીમાં મરે એ મોક્ષે જાય અને મગહરમાં મરે એ નરકે જાય। કબીર કહે છે, મને મગહર લઈ જાઓ। માણસમાં ચિંતનની પ્રધાનતા, વેમ, અંધશ્રદ્ધા, કુમાન્યતાઓ ચિંતન વિના દૂર ન થઈ શકે। જ્યાં સુધી પ્રજામાં ચિંતનનો દીવો ન જગાડવામાં આવે એ કોઈને કોઈ પ્રકારના વેમમાં, કોઈને કોઈ પ્રકારની અંધશ્રદ્ધામાં, કોઈને કોઈ પ્રકારની કુમાન્યતામાં એ અટવાવા ન જ। અમે યાત્રા કરતા કરતા મગહર પહોંચ્યા, આખી બસ હતી। તમારામાંથી કોઈ બિહારમાં રહેતું હોય એને ખબર હશે, બિહારમાં મગહર આવ્યું, એને નદી છે એનું નામ છે કર્મનાશા। બસ ઊભી રહી, બધા યાત્રાળુઓને મેં કહ્યું, ભાઈ જેને સ્નાન કરવું હોય ચાલો, હું નાવા જઉં છું, જેને સ્નાન કરવું હોય ચાલો। બધા રોજની માફક તૈયાર થઈ ગયા। પછી મેં કહ્યું, બરો પાછળથી મને દોષ ન દેશો, આ નદીનું નામ કર્મનાશા છે અને આ નદીનું એવું મહાત્મ્ય છે કે આમાં જે ના એના પુણ્ય બળીને ખાક થઈ જાય, ગંગાજીમાં ના એના પાપ પડી જાય અને આ નદીમાં ના એના પુણ્ય બળી જાય। ટપો ટપ કપડા મૂકી દીધું, સરકારે નદી ઉપર બાંધ બાંધ્યો, એની નેરો કાઢી, કોઈ ખેડૂત પાણી લેવા તૈયાર, કારણ કે ખેતરમાં પાણી આવે અને એ પાણીનો સ્પર્શ આપણને થાય તો આપણા પુણ્ય બળી ખાક। આને તમે ધર્મના કહેશો, આને તમે ધાર્મિકતાના કહેશો, આને તમે અંધશ્રદ્ધા કહેશો, અને અંધશ્રદ્ધાને તોડવી એ ધર્મને બચાવવા માટે અનિવાર્ય શરત।
ધર્મ કદી નાસ્તિકોથી નથી મરતો. નાસ્તિકની તાકાત એ ધર્મને હાનિ પહોંચાડી શકે. કદી ધર્મ નાસ્તિકોથી નથી મરતો. ધર્મને જ્યારે હાનિ પહોંચે છે ને અંધશ્રદ્ધાળુઓથી પહોંચતી હોય છે, જે ધર્મના નામે લોકોને ભળતી વસ્તુ આપે છે. અને મહાપુરુષનું એક કામ છે કે લોકોને પ્યોર વસ્તુ આપવાની, ભેળસેળવાળી નહીં, ઉલટી નહીં, ઊંધી નહીં. મહાપુરુષનું એક કામ. કબીરે કહ્યું મગહરમાં મરીશ. આજથી 500-600 વર્ષ પહેલા આ દેશ જ્યારે અંધકારમાં ડૂબેલો, લોકો લઈ ગયા અને મગહરમાં એમને પ્રાણ છોડ્યા. કોઈ વાર ઈચ્છા થાય તો જજો, જોજો એમની સમાધિ છે. કેટલું આત્મબળ હશે એ માણસમાં, કેટલી દ્રઢતા હશે માણસમાં, કેટલી મક્કમતા હશે. બધી ભૂમિ પવિત્ર છે. તમારે મહારાષ્ટ્રમાં તુકારામ થયા અને તુકારામે એક અભંગમાં લખ્યું છે, પાવસ પડલા કિચડ છાલા નદિયાલા ભરપૂર બાવા ઈઠે જ પંડરપુર, ઈઠે જ પંડરપુર. તમને કોઈ એમ પૂછે કયો દિવસ સારો, 365 દિવસમાં કયો દિવસ સારો, આપ મીચીને જવાબ આપજો. જે દિવસે મારાથી સારું કામ થાય એ દિવસ સારો. સારું કામ કરવા માટે કોઈ દિવસની મનાઈ નથી. ચોગડિયા નક્ષત્રો એ તો તમારી મારી કલ્પનાની વાત છે. મારે આશ્રમની અંદર મેં બધા કામ કાળ ચોગડિયામાં કરાવ્યા છે, જાણી કરી. એક કામ જાણી કરીને કાળ ચોગડિયામાં કરાવો. દવાખાનું ખોલવું હોય કે અન્નક્ષેત્ર ખોલવું હોય કે કોઈ સંસ્થા શરૂ કરવી હોય કે કોઈ પ્રવૃત્તિ શરૂ કરવાની હોય, હું કહું ખરાબમાં ખરાબ ચોગડિયું કાઢો. મારે એ સમયમાં કામ કરાવવાનું. તમને ઈશ્વર ઉપર વિશ્વાસ નથી એટલે તમે ભટક્યા કરો. જેણે શનિવાર બનાવ્યો છે એને જ મંગળવાર બનાવ્યો છે, જેણે સોમવાર બનાવ્યો છે એને જ રવિવાર બનાવ્યો છે. બધા વાર એના બનાવેલા છે, બધા કાળ એના બનાવેલા છે. હિન્દુ જ્યોતિષમાં તો ચોગડિયા છે જ નહીં, તો જૈનો ના છે. પણ એવા સજ્જડ બેસી ગયા છે લોકો ડાયરીમાં ચોગડિયા જ જોયે. જરાક તો વિચાર કરો એવું શું થાય છે, 6 થી 7.5 લાભ થઈ જાય છે, 7.5 થી 9 કાળ થઈ જાય, એવું શું વાતાવરણમાં થાય છે. કોઈ ડોક્ટર ને કોઈ રસાયણ શાસ્ત્રી ને પૂછી જુઓ કે એવા કઈ કેમિકલ બદલાઈ જાય છે કે 1.5 કલાકમાં એકદમ શુભમાંથી કાળ થઈ જાય છે. અને જ્યારે તમારે ત્યાં 6 થી 7.5 વાગ્યા હોય છે, આખી દુનિયામાં 6 થી 7.5 નથી વાગ્યા હોય. કોઈ જગ્યાએ 8 વાગ્યા હોય છે, કોઈ જગ્યાએ 9 વાગ્યા હોય છે, કોઈ જગ્યાએ 10 વાગ્યા હોય છે. પરદેશીઓ બહુ સુખી છે, એમને ખબર જ નથી કે આવા કોઈ ચોગડિયા છે. એટલે 3 મિનિટે 1 જમ્બો જેટ ઉડે છે ન્યુયોર્કમાં, બધા બેસીને યાત્રા કરે છે. એમને ખબર જ નથી કે અત્યારે કયું ચોગડિયું ચાલે છે, અને એટલે બહુ સુખી છે. અને આપણા ત્યાં જો મેર ના પડતો હોય તો લોકો પહેલા પસ્તાણું કરે છે. પસ્તાણું જાણો છો, જે દિવસે જવાનું હોય એ દિવસે વાર સારો ના આવતો હોય, તિથિ સારી ના આવતી હોય, તો 2-3 દિવસ પહેલા મારે આશ્રમમાં એક કુટુંબ આવ્યું. મને કે આ બેગ તમારે ત્યાં રાખજો. મેં કહું કેમ એમ? ના કે આ તો અમે જે દિવસે નીકળવાના એ દિવસે જરા વાર સારો નથી ને, એટલે આ અત્યારે પસ્તાણું કરી દીધું. હું જ્યારે આશ્રમમાંથી નીકળું ને કોઈ વિધવા સામે આવતી હોય, હું કહું ગાઓ તમારા શુકલ લઈને જ જવું, એ ગંગા સ્વરૂપ. અને આગળ જઈએ એટલે બધી શો બીલો આવે અમારે બધા તમારા કચ્છી ભાઈઓ, અને શો બીલોમાંથી લાકડાના ભારા જ નીકળતા હોય. એમાંથી શું બીજું નીકળતું? એટલે પેલા ડ્રાઈવર છે ને એ વેમમાં પણ જયારે લાકડાનો ભારો આવે બરાબર ચાલ તું ચાલવા દે. આ તો તમારા મગજ ખરાબ કર્યા. તમારા મગજને એટલું દલ બનાવ્યું છે, એટલું વહેમિલું બનાવ્યું છે કે નથી તમે બિલાડીને બિલાડી આડી ઉતરી ત્યારે શું હાથી આડો ઉતરે? તારા બિલાડી આડી ના ઉતરે તો બીજું ઉતરે શું? હવે આ ઘરમાંથી પેલા ઘરમાં ના જાય એ બિચારી એનું કામ કરતી. મારા ઓળખીતા એક શેઠ છે, વેપારીઓ બહુ વહેમિલા હોય કારણ કે એમનું ભવિષ્ય અનિશ્ચિત, એમની આવક અનિશ્ચિત, એટલે જરા બહુ વહેમિલા. ગંજ બજારમાં જવા માટે નીકળ્યા, ઘેરથી નીકળી થોડી ગલી પાર કરે ને આમ વળવાનું થાય, એટલે પહેલા આમ જોયા કરે, કોઈ પાણીનું બેડું લઈને આવતું હોય, કોઈ ગાય આવતી હોય, કોઈ કુંવાસી આવતી હોય તો નીકળે, નહીં તો પાછા ઘરમાં ચાલ્યા જાય.
રોજ ગંજ બજારમાં જવું, રોજ દુકાને જવું છે, રોજ ચોકડી એમને એમને આક્ષેપણ જોવા. એક વાર બે ત્રણ વાર ઘરમાં જતા રહ્યા, કોઈ જોઈએ એવું શુકન ના મળ્યું. પછી બહાર નીકળ્યા અને જોયું તો દૂર છે ને એક સ્કૂલના આગળ એક ગાય, પેલો કાગળિયા ને એવું બધું નાખેલું હોય ને એ બધું ખાય ગાય. તેમને થઈ ગયું કઈ વાંધો નહીં, ગાય છે ને. ગાયના નજીક પહોંચ્યા એટલે ફરી પાછો વિચાર કર્યો કે ગાય જમણા હાથે રાખવું તો સારું શુકન કહેવાય કે ડાબા હાથે રાખવું તો સારું શુકન. એટલે એમને થયું ગાયને તો હંમેશા જમણા હાથે જ રાખવી જોઈએ. જમણા હાથે રસ્તો વધારે હતો, ડાબા હાથે પેલા નિશાળનો વરંડો હતો, કચરો ઢગલો હતો. એટલે આ ધૃતિઓ આમ કરી અને ગાયને જમણા હાથે રાખવા માટે આમ ડાબા હાથે નીકળ્યા. અને એક એ નગરની ગાય બહુ શાંત હોય, પણ તે દિવસે ખબર નહીં એને શું સૂઝ્યું કે એણે એક ચીંગડું એમના ધોતિયામાં ભરાવીને ઉંચકીને પછાડ્યા. આ થાપો તૂટી ગયો, હાડકું આખું તૂટી ગયું. હોસ્પિટલમાં દાખલ કર્યા, પગ આ મૂક્યો 3 મહિના સુધી. પછી મારા એક ઓળખીતા શાસ્ત્રીજી જોવા ગયા. અરે શેઠ શું કરતા, પડી ગયા હતા કઈ સીડી ઉપરથી પડી ગયા હતા કેવી રીતે? કે જે ભાઈ આ તો ગાયે ચીંગડું માર્યું, પણ એમ સમજો ને કે તે દિવસે શુકન સારા થયા બચી ગયો, નહીં તો મરી જ જવાનો. હજુ આનું હાડકું તૂટ્યું તો એના મગજમાંથી શુકન જતા નથી. હજુ આનાથી એમ કે એ તો સારું તે દિવસે શુકન સારા થયા એટલે હાડકું જ તૂટ્યું, નહીં તો મરી જ જવાનો. પ્રજાને ધાર્મિક બનાવવી જોઈએ, પણ આત્મબળવાળી બનાવવી જોઈએ. વહેમેલી નહીં, અંધશ્રદ્ધાળુની વાત વાતમાં ડરી જનારી નહીં. જો ડરી જનારી પ્રજા ઉભી કરો ને, ગામે ગામ ભૂવા ઉભા થાય, ગામે ગામ ડેકલા વાગતા, તમારા ઘરમાં વેમ વેમ ને વેમ ઉભા થઈ જાય. અને એ ધાર્મિકતા નથી, એ તો તમારી કાયરતા, એક કમજોરી. એટલે આ વાતને તમે યાદ રાખજો, સારામાં સારો દિવસ એ છે જે દિવસે તમે સારા કામ કરો, અને તમે 365 દિવસ સારા કામ કરતા હોવ તો તમારા માટે આખું વરસ સારું. એવા મેં ઘણા માણસો જોયા, સવારથી ઉઠે ત્યારથી સારા કામ જ કરતા હોય. ભગવાનનું નામ લેતા લેતા ઉઠે, ભગવાનનું નામ કોઈને લેવડાવે, ચકલાને મુઠી ભરીને દાણા નાખે, કોઈ આવી સંસ્થા હોય એ સંસ્થામાં જઈને સેવા કરે, કોઈ સ્કૂલમાં જઈને કંઈક સેવા કરે, કોઈ આશ્રમમાં જઈને કંઈક સેવા કરે, એનું 365 વર્ષ સારા. અને એ દુકાન ઉપર બેઠો હોય અને જાણતો હોય કે લોકોને 10 રૂપિયા રોજ નથી મળી શકતા, 10 રૂપિયા નથી કમાઈ શકતા, ત્યારે હું રોજના 500 થી 1000 કમાઉં છું, અને હું રોજના 500 થી 1000 કમાઉં છું, તો ભગવાને મને જવાબદારી સોંપી છે કે તું તારા પૈસામાંથી થોડાક બીજાને આપ. અને ખોરતો હોય છે, કોઈ કોઈ સુપાત્ર મળે તો હું એને આપું, કોઈ સારા કામમાં વપરાતું હોય તો હું આપું. મારા એક સજ્જન છે, જૈન વાણિયા છે, પણ એ દર વર્ષે મને કે બાપજી મારી ફેક્ટરીમાંથી થોડીક સાડીઓ લઈ જજો, કોઈ ગરીબને પહેરાવજો. હું તો જાતે નહીં પહેરું, ક્યાં ઓળખો બધાને, પણ તમે કોઈને આપ, આ ધોતિયા લઈ જજો કોઈને આપ. એના 365 દિવસ સારા. એના માટે કોઈ કાળ ચોકડીઓ નથી, એના માટે કોઈ કાળી ચૌદશ નથી, એના માટે કોઈ હોળી નથી, એના માટે રોજ દિવાળી. પણ એ ચર્ચા નહીં. હવે તમને એમ કોઈ પૂછે કે 365 રાતમાં સારામાં સારી રાત કઈ, આપણે તો કહી શકીએ કે રાત તો પૂનમની રાત. અંધારિયું કોઈને ગમતું નથી, અજવાળિયું સૌને ગમે છે, અને અજવાળિયામાં ઓછું અજવાળિયું નહીં. જે દિવસે જે રાત્રે 16 કળાએ ચંદ્ર ખીલ્યો હોય, અને ચંદ્ર જ્યારે ખીલ્યો હોય ત્યારે તમે જોજો. બીજી એક વાત કહું છું, કોઈ માણસની કસોટી કરવી હોય એ સંત છે કે નહીં એના કપડા ઉપરથી ના કરશો. કપડા તો ઘણા સસ્તા મળે, એના બહારના રૂપ ઉપરથી ના કરશો. બસ એક જ કસોટી છે અથવા બે કસોટી છે. એક, એનામાં ઈર્ષ્યાપણું કેટલું ઘટ્યું છે, આ પ્રજાને માપવાની આ કસોટી, એનામાં ઈર્ષ્યાપણું કેટલું ઘટ્યું છે. બે, એ બીજાને ખીલેલા જોઈને કેટલો ખીલે છે, આ
બીજાને ખીલેલા જોઈને ખીલવાની જે પ્રવૃત્તિ છે ને, બસ એ જ સંતપણાની મોટામાં મોટી નિશાની. તમે કોઈને ખીલેલા જોઈને ખીલો છો, કરમાઈ જાઓ છો. કબીરે એક બહુ સરસ વાત લખી, એને કહ્યું જુઓ આ જવાસો, જુઓ જવાસો. જવાસો જાણો છો ને, તમારે કચ્છમાં ઘણા થતા હશે. હે જવાસો જે કઈ કહેતા હોય, એની એક ખાસિયત છે, જયારે વરસાદ પડે આખી વનરાજી લીલી છમ થાય ને, એટલે જવાસો સુકાઈ જાય. કોઈએ પૂછ્યું આખી વનરાજી લીલી થઈ ગઈ, ચારે તરફ હરિયાળી થઈ ગઈ, તું કેમ સુકાઈ ગયો? એ જવાબ આપે છે, મારાથી કોઈનું લીલું જોયું નથી જતું, હું કોઈને લીલા નથી જોઈ શકું. જયારે વૈશાખ મહિનો આવે, જેઠ મહિનો આવે, બધું સુકાઈ જાય, એ જવાસો લીલો છમ. ઉનાળામાં પેલી જે ગરમી લાગતી હોય ને, એ ઠંડક લાવવા માટે એની ચટ્ટીઓ બનાવે, એના ઉપર પાણી છાંટો ને તો ખસની માફકે ઠંડક આવે. આ તો બધું સુકાઈ ગયું, તું કેમ ઠંડો એકદમ લીલો છમ કેમ થઈ ગયો? એ સુકાયેલા જોઈને હું લીલો છું. ઘણા માણસોની આ ખાસિયત હોય છે, એ જવાસા જેવા હોય, એ કોઈના લીલાપણાને ના જોઈએ, બળ્યા જ કરે, બળ્યા જ. એક ગામ હતું, પટેલોનું ગામ, અને એ ગામમાં એક બહેન આવેલા વહુ તરીકે, એના પતિને રાત દિવસ પંચિંગ કર્યા કરે. આખું ગામ સુખી છે, આ ગામમાં નોકરી સારી, ધંધો સારો, ખેતી સારી, મારો ભાઈ દુખી છે, એને અહીં ગામમાં બોલાવો. પેલો પટેલ ડાયો, એ કે રહેવા દે ને, ભાઈને દૂર રાખવો સારો, બહુ નજીકમાં બહુ સારું નહીં, મારી તમને ભલામણ છે, બહુ નજીકના માણસો સાથે કદી ભાગીદારીનો ધંધો ના કરશો, એને મદદ કરજો, એને આપજો, પણ બહુ નજીકના માણસો સાથે, એમાં ખાસ કરીને વેવૈયો સાથે ભાગીદારી ના કરશો. જો એ ભાગીદારી બગડી ને તો ખાલી પેઢી નથી બગડવાની, તમારા ઘર બગડવાના. બીજો ભાગીદાર હોય ને તો બહુ તો પેઢી બગડે, ચાલો લેવડ દેવડમાં કઈ મન ઊંચા થઈ ગયા, પણ અહીંયા તો બિચારી આ સ્ત્રીઓ ઉપર એની અસર પડશે, ભાણેજા ઉપર, છોકરાઓ ઉપર એની અસર પડશે. પટેલે બહુ સમજાવ્યા, તું રહેવા દે, માને તો સ્ત્રી શાની. પછી તો ગમે એમ કરીને એના ભાઈને લઈ આવ્યા. ભાઈને કહ્યું, લો 10 વીઘા જમીન લો, ખેતર લો, ફલાણું લો, સુખેથી રહો, લીલા લહેર કરો. પણ આ ભાઈ છે ને એ જવાસા જેવો, આખું ગામ લીલું, રોજ ખીચડીમાં ઘી નાખી નાખીને ખાય. કચ્છી લોકો એટલે આનાથી જોયું ના જાય. એને ગામને લડાવવાના પ્રયત્નો કર્યા. કેટલાક લોકોની ખાસિયત હોય છે, લાકડા લડાવવા માટે જ જન્મ્યા હોય, એમનો જન્મ જ એટલા માટે થયો હોય છે, એક ગજવામાં પેટ્રોલ ને બીજા ગજવામાં દિવાસો, એ લઈને ઘરે ઘેર ફરતા હોય છે, જરાક મોકો મળ્યો નહીં છાંટ્યું નહીં દિવાસળી ચાંપી, પછી દૂર ઉભા ઉભા તાપ્યા કરે, આનંદ આવે, બહુ મજા આવે. અને ઘણો પ્રયત્ન કર્યો આખા ગામને લડાવવા માટે, ગામ બહુ ડાયું, કાચા કાનનું નહીં, લડ્યું નહીં. પછી તો બહુ દુઃખી થયો, હવે કરવું શું, આ ગામમાં રહેવાય કેવી રીતે, ક્યાં જવું? નજીકમાં જ પહાડ, પહાડમાં જંગલ, જંગલમાં બધા જાનવરો રહે, હિંસક જાનવરો, ત્યાં જઈને પોકે ને પોકે રડવા માંડ્યો. એટલે વાઘ ને સિંહ ને વરુ ને દીપડા એ બધા ભેગા થયા. ક્યારે તરફ કસ્તમ, તું કોણ છે? કસ્તમ ભદ્ર ખલેશ્વરો અમિહકી ઘોરે વને સ્થિયતે. નીતિકારે બહુ સુંદર શ્લોક બનાવ્યો છે, તું કોણ છે? આ ઘોર જંગલમાં આવીને તું રડે છે કેમ, શું કારણ? એને જવાબ આપ્યો, હું ખલેશ્વર છું, હું ખલ પુરુષ, કસ્માત કષ્ટમિદમ ત્વયા વ્યવસ્થિત. ત્યાં આ દુઃખ શા માટે ઉઠાવ્યું? અહીં તો લોકોને મારી નાખવામાં આવે છે, અહીં કેમ આવ્યો છે? એટલા માટે જ આવ્યો છું, તમે બધા ભેગા થઈને મને મારી નાખો. તો તને મારી નાખીએ તો તને એમાં શું મળશે? મને એક જ ઈચ્છા છે કે માણસનું લોહી પીતા તમે ખાઓ, માણસનું માંસ તમે ચાખો, અને પછી પહેલા નજીકના ગામમાં બધા માણસો રહે છે ને, એમાં કોઈનો એકનો એક છોકરો ઉપાડી આવો, કોઈનું કઈ ઉપાડી મારો, એ બધા પછી માણસો બધા રડશે ને, એટલે નરકમાં બેઠો બેઠો મારા આત્માને શાંતિ મળશે. તમને માણસોનું માંસ ચખાડવા માટે હું આવ્યો.
આવાય માણસો હોય છે, અને એવા માણસો ના હોય તો મહાભારત ના બને, એવા માણસો ના હોય તો રામાયણ ના બને. એટલે કોઈ સંતની કસોટી હોય, કોઈ મહાપુરુષની કસોટી હોય તો એટલી જ કસોટી. કોઈના ખીલેલાને જોઈને ખીલે છે, થોડું તમને ખોટું લગાડીશ, હું હાર નથી પહેરતો, બહુ આગ્રહ કરે તો હાથમાં લઈને મૂકી દઉં. આવી રીતે દેવોને પહેરાવો, માતાજીને પહેરાવો, પણ જયારે કોઈ ઢગલા કંદ ફૂલ ભેગા કરે ને ત્યારે મારા હાથમાં દુઃખ થાય. એક માણસને ખીલવવા માટે હજારોને કરમાઈ જવું પડે એ રસ્તો નથી. ખીલવવાનો રસ્તો એવો છે કે જેમાં કોઈને કરમાવું ના પડે. એક માણસ થોડાક ટાઈમ માટે હાર પહેર્યા એ બિચારા કરમાઈ ગયા. તમારા પગમાં ફૂલ વેરવા છે, અરે ભલા થાવ, એ ફૂલ કચરવા માટે છે. ફૂલના ઉપર પગ ના મુકાય, ફૂલના ઉપર જોડું ના મુકાય. તમારી ભાવનાને પણ એક લગામની જરૂર છે, તમારી કલ્પનાને પણ એક લગામની જરૂર. ગાંધીજી એક સરસ રસ્તો ખોળી કાઢ્યો. એમણે કોઈના સન્માન માટે આંટી કાઢી. કોઈ ખીલે, કોઈ ખીલશે ખરો, પણ કોઈને કરમાવાનું નથી, કોઈને બે પૈસાની રોજી મળશે. પણ પછી લોકોએ શું કર્યું કે એની આંટી ફરી ફરી લોકોને ચડાયા કરે, મેલી ઘાસ જેવી હોય એટલા મૂકીને જાય, એટલે વળી પાછી આંટી કરી મૂકી રાખે. આજ સુધી સારામાં સારી રીતે સન્માન કરવાનો નવો પ્રયોગ મેં એક જગ્યાએ જોયો, બહેનોની સભા. એ લોકોએ શું કર્યું, એક છાબડી, છાબડીમાં ચાર પાંચ પ્રકારના ફળ તાજા અને એના ઉપર એક ફૂલ, એ બધાને મહેમાનોને બધાને છાબડી આપી. આ રચનાત્મક પ્રયોગ છે. હવે અહીંથી પ્રવચન કરીને ઉઠીને જેવી ગાડીમાં બેસશું ને એવો જ એનો ઉપયોગ શરૂ થઈ જશે, એ કામમાં આવશે. એમાં કોઈને કરમાવાનું નથી, એક રચનાત્મક પ્રયોગ. કોઈને ખીલવજો, કોઈ કરમાયું હોય તો એને ખીલવી આપજો. ખીલવવાનું જે સુખ છે એના જેવું કોઈ સુખ નથી. તમારામાં એવા કેટલાય માણસો છે હું જાણું છું, જેમણે પોતાના ગામના બેકાર જુવાનોને અહીં ખીલવ્યા છે, અહીં બોલાવ્યા છે, પૈસા ધીર્યા છે, માલ ધીર્યો છે, જમીનની વ્યવસ્થા કરી આપી છે ને કહ્યું તું ધંધો કર. આજે કરોડાધિપતિ થયા છે, આજે લક્ષાધિપતિ થયા છે, અને એના કારણે તમારો આખો સમાજ લીલો થયો. જો તમારા સમાજમાં ખીલવવાનો ભાવ ના જાગ્યો હોત ને કરમાવાનો ભાવ ભાવ જાગ્યો હોત, બધાને આગળ વધવા દો, પણ મારા ગામનાને તો ના જ વધવા દો, તો તમે આજે જે આટલા સરસ આવા સારા કામ કરનારા થયા છો એ ના થઈ શક્યા. પ્રજાની આ ખાસિયત છે, કોઈને ખીલવી શકે છે, કોઈ હોશિયાળા ચહેરાને હસતો કરી શકે છે, કોઈ લાચાર માણસને સ્વાવલંબી બનાવી શકે છે, એને એક જીવનની કુમારી આપી શકે છે. શા માટે ચિંતા કરે છે? આ દેશમાં એક એવો માણસ હતો, એવો બળવાન માણસ હતો, પણ બળવાનને કોઈ ટાઈમ લાચાર થવો, એનું નામ હતું રાણા પ્રતાપ. બહુ આખું રાજસ્થાન જયારે દીકરીઓ આપીને બેઠું હતું, બહેનો આપીને બેઠું હતું, લીલા લહેર કરતું હતું, ત્યારે આ એક માણસ દીવાદાંડીની માફક અડીખમ થઈને ઉભો હતો અને એને કહ્યું કે પ્રતાપના છોકરા કાચની રોટલી ખાશે, પ્રતાપની રાણી સાથરા ઉપર સૂચે, પ્રતાપ વન વન નો થશે. પ્રતાપ પોતાની સંસ્કૃતિને નહીં છોડે, મૂલ્યો એમને એમ નથી સચવાતા, બલિદાન ત્યાગ. પણ લશ્કરના છ મહિનાનો પગાર ચડી ગયો, પગાર ક્યાંથી આવ્યો? પૈસો એ જીવનની કરોડ રજ્જુ છે, યાદ રાખો. મારે આશ્રમ ચલાવવો હોય તો એ પૈસો જોઈએ, તમારે પેઢી ચલાવવી હોય તો એ પૈસો જોઈએ, એ જીવનની કરોડ રજ્જુ છે. અને એ જયારે તૂટી જાય ત્યારે માણસ લોચો થઈ જાય. કેટલા ટાઈમ મોરલ ચાલે, કેટલા દિવસ મોરલ ચાલી શકે? એના પગ મણમણના થઈ ગયેલા, ભારે પગ થઈ ગયેલા, ક્યાં જવું, શું કરું, હવે આ લશ્કરને પગાર કેવી રીતે આપીશ? ત્યારે એ જ રાજસ્થાનનો એક વાણિયો પાછળ પાછળ આવતો અને એને કહ્યું, પ્રતાપ ઉભારો, પ્રતાપ ઉભારો, ઉભારો, હું વાણિયો છું, મને તલવાર ચલાવતા નથી આવડતી, પણ તલવાર પૈસા વિના ચાલતી નથી હોતી, તલવાર નહીં પૈસાનું જોર થયું, અને પૈસો તલવાર વિના રક્ષિત નથી રહેતો. એકલો પૈસો રાખી તો જુઓ મારી નાખેલો, પૈસાને તલવારની વાડની જરૂર, અને તલવારની મૂઠને પૈસાની જરૂર. મારો પૈસો અને તમારી તલવાર બેનો સરવાળો કરો, આપણો ધર્મ બચે, આપણી સંસ્કૃતિ બચે. જો એ નહીં બચે તો પૈસો નહીં રહે.
પ્રતાપે પાછા વળીને જોયું તો બામાશાહ આવી રહ્યો, ને બામાશાહે પોતાનું સર્વસ્વ પ્રતાપને અર્પણ કર્યું. ઇતિહાસ સાક્ષી, જ્યાં સુધી પ્રતાપનું નામ રહેશે ત્યાં સુધી ભામાશાહનું નામ રહેશે. રાજસ્થાનમાં ત્યારે એકલો ભામાશાહ નહોતો, બધા ઘણા ભામાશાહ હતા, ઘણા હતા, પણ બધા દબાવીને બેઠા હતા. ડૂબતા નાવને કોણ આપે, બધા તરતા નાવમાં બેસી ગયા હતા. પ્રતાપનું વાહન તો ડૂબતું વાહન હતું, ભલે ડૂબતું હતું પણ ન્યાયનું હતું. એટલે એકાદ કોઈ ભામાશાહ નીકળે, પ્રત્યેક સમાજમાં કોઈ એક ભામાશાહ હોય, અને એ ભામાશાહ છે ને એ સમાજના ડૂબતા નાવને ઉપર લાવતો હોય. એ હોશિયાળા સમાજને ખીલતો કરી દે છે, હોશિયાળી વ્યક્તિઓને ખીલતી કરી દે છે. મારો પૈસો શા કામ? તમારા છોકરા માટે તમે 80 લાખ મૂકીને મર્યા કે 70 લાખ મૂકીને મર્યા એની કોઈ કિંમત નથી. એ 10 લાખની કોઈ છોકરાને કંઈ પડી નથી કે તમે 10 લાખ વધારે મૂક્યા કે 10 લાખ ઓછા મૂક્યા. ઉલટાની ઘણી વાર તો છોકરાઓ ફરિયાદ કરશે કે મારા માટે કંઈ ખાસ મૂકતા ના ગયા. પણ એ 10 લાખ જ્યારે તમે સમાજમાં આપો છો, એ 10 લાખ જ્યારે તમે તમારા ગામમાં નાખો છો, એ 10 લાખ જ્યારે કોઈને આપો છો, ત્યારે 10 લાખ એક વસ્તુ બને છે. એ 10 લાખ તમને ભામાશાહ બનાવે. પોતાના દીકરાને આપવાથી કોઈ ભામાશાહ નથી. આખી દુનિયા આપે જ છે. ઘણી વાર તો એવું બને કે તમારા દીકરા તમારો ફોટો રાખવા તૈયાર ના હોય, ઘરમાં મૂક્યો હોય તો ગાડીને ફેંકી દેવા તૈયાર હોય. પણ જે સમાજને, જે સંસ્થાઓને તમે 10 લાખ આપ્યા હોય, તમારી તિથિ ઉજવે, તમારા ફોટા રાખે, તમારું સ્ટેચ્યુ મૂકે, શરત એટલી છે કે તમને ભામાશાહ થતા આવડે છે, તમને કોઈને ખીલવતા આવડે છે. આજે પાટીદાર સમાજ ખીલી ઉઠે, પાટીદાર વાડી નાખતા. આ વાડી બનાવી એની એક ગૌરવ છે, તમારી પાસે એક ખુમારી છે, તમારી એક સંસ્થા. એટલે ચંદ્ર છે ને, એ ચંદ્રની પાસેથી કોઈ શીખવા જેવું હોય, આ એક મુખ્ય વસ્તુ શીખજો, એ ખીલે છે અને 16 કળાએ ખીલે છે. પણ ચંદ્રની પાસેથી એક બીજી વસ્તુ શીખવા જેવી, ચંદ્ર ખીલ્યો અને ખીલેલો માણસ છે ને કેટલીક વાર વિવેક ભ્રષ્ટ થાય છે, પછડાયેલો માણસ પણ કેટલીક વાર વિવેક ભ્રષ્ટ થાય છે. અમારે નીતિશાસ્ત્રમાં લખેલું છે, કોઈ દુઃખી માણસ હોય એને છંછેડવો નહીં, દુઃખમાં એનો સ્વભાવ ચીડચીડિયો થઈ ગયો, એ ગાળો બકવા લાગે, કારણ કે દુઃખના કારણે એના મગજ ઉપર કાબુ નથી. એમ કોઈ બહુ ખીલેલો હોય અને ખીલેલામાંથી ઓછકલાપણું આવી ગયું હોય, તે ઓછકલા માણસને પણ બહુ ચડાવવો નહીં, કારણ કે પચાવી નથી શક્યો મિલકત, પચાવી નથી શક્યો એ શક્તિ, એટલે ઓછક લઈ આવી ગઈ. અને ઓછક લઈ જ્યારે આવે ને, ત્યારે નજીકના માણસોની હાંસી ઉડાડવાની ઈચ્છા, નજીકના માણસોનું અપમાન કરવાની ઈચ્છા. એટલે ચંદ્ર છે ને, એ ચંદ્રે પેલી રાત્રિને જોઈને ખડખડાટ હસીને કહ્યું, એ રાત્રિ કાળી કલુટી, તું તો કાળી મેષ જેવી, તારા નસીબ જાગ્યા તે હું તને મળ્યો તો તું ઉજળી છું. આજે પૂનમ છે, પૂનમની રાત ઉજળી હોય, ચંદ્રના કારણે ઉજળી. હું તને મળ્યો તો તું કાળી હોવા છતાં ઉજળી, એકદમ જ્યોત્સના બની ગઈ. મારો આભાર માન, મારો ઉપકાર માન, નહીં તો અમાવાસ્યાના દિવસે જયારે હું નતો ત્યારે તો કાળી મેષ હતી. રાત્રે કહ્યું, સાચી ખરી વાત છે ભાઈ, તમે કહ્યું એ વાત સાચી છે. પણ રાત્રિને એક વાર કહ્યું, બીજી વાર કહ્યું, ત્રીજી વાર કહ્યું, આ તો રોજ ઉઠીને એ વાત કહેવાની છે, હું મળ્યો તો તું ઉજળી થઈ. અને પછી રાત્રિને કોઈ ગુરુ મળ્યા, રાત્રિએ કહ્યું કે આ ચંદ્ર મને રોજ મેણું મારે છે, ઉપકાર કરજો કોઈના ઉપર, પણ એના ગાણા ના ગાશો, ગાગા ના કરશો, મેં તને નોકરી અપાવી, મેં તને નોકરી અપાવી, એ કામ એમ જ, તમે ચૂપ રહેજો. રાત્રિને એક ગુરુ મળ્યા ને કહ્યું, તું ચિંતા ના કર લે, હું તને કહું એમ કહેજે. અને જયારે ચંદ્રે કહ્યું, એ કાળી કલુટી રાત્રિ, હું તને મળ્યો તો તું ઉજળી થઈ, રાત્રે કહ્યું, રા સાચી વાત છે, પણ હે ચંદ્ર, હું તને મળી તો તને ખીલવાની જગ્યા મળી, બાકી દિવસે ઘણી વાર તમે હોજ, પણ દિવસના 12 વાગે આકાશમાં ઘણી વાર ચંદ્ર નથી હોતો, કેવો દેખાય છે સૂર્યના તેજમાં,
કોઈ એની નોંધ લેવા કોઈ તૈયાર છે? હું તમને મળીને તો તમે ખીલી શક્યા, બાકી તો સૂર્યના આગળ તમે બિલકુલ ઝાંખા હો. તે દિવસથી ચંદ્ર ચૂપ. તમને એક સમાજ મળ્યો, તમને એક સમાજ મળ્યો. હવે સમાજ અભણ હતો, ઓછું ભણેલો હતો, શું હતો એ એક વાત, પણ એમાં તમે ખીલી ઉઠ્યા. એકવાર એક નેતાએ મને કહેલું એક સભામાં, મને કે અમારો સમાજ તો એટલો સંસ્કાર વિનાનો છે, એટલો નીચો છે, એ સમાજમાં જવાનું મન નથી થતું. ત્યારે મેં એમને કહ્યું, એટલા માટે એ સમાજમાં તમે પૂજાઓ છો, બાકી ઊંચા સમાજમાં જો જન્મ્યા હોત તો તમારું સ્થાન પેલા બૂટ આગળ હોત. આ સ્ટેજ ઉપર તમને બેસાડ્યા ને એટલા માટે બેસાડ્યા છે, આખા સમાજમાં તમારા જેવા બે પાંચ જ માણસો છે, એટલે તમે પૂજાઓ છો. તમે મહાન થજો, પણ બ્રેકગ્રાઉન્ડ આપનાર જે છે એની હાંસી ના ઉડાડશો. એ તમારું નાનું ગામ, એ તમારા માટીના ઘર, દેશી નળિયા વાળા ઘર, એ જૂનો જમાનો, એ દૂરના કુવામાંથી પાણી લાવવું, એ બધું હતા તો એમાં તમે ખીલી શક્યા. આજે જો તમે એની હાંસી ઉડાવો, એની મશ્કરી કરો, એનો તિરસ્કાર કરો, એ ગામમાં શું મકે જીવન છે, ત્યારે એમ સમજવાનું કે તમને ઓછક લઈ આવી છે, અને ઓછક લઈના કારણે તમે તમારા બ્રેકગ્રાઉન્ડને તિરસ્કૃત કરો. બારે બાર મહિનામાં સારામાં સારી રાત્રિ પૂનમની રાત્રિ, પણ પૂનમની રાત્રિમાં પાછી પૂનમો આવે બાર, એ બાર પૂનમોમાં સૌથી સારામાં સારી પૂનમ કઈ? આજની શરદ પૂનમની રાતડીને કઈ ચંદ્ર ચડ્યો આકાશ. આજે તો રાતની રાત્રિ છે, રાત રમવા માટેની રાત્રિ, અને રાત છે ને એના બે રૂપ છે, એક ઉપનિષદ નું રૂપ છે, એક ભાગવત નું રૂપ છે. ઉપનિષદ માં રસો વૈ સહ, રસો વૈ સહ, એ પરમેશ્વર, એ પરમાત્મા રસ રૂપ છે, નિરસ નથી, રસ રૂપ છે, અને જેમાંથી રસ થાય ઉત્પન્ન એને રાસ કહેવાય. જે વિધિ, જે ક્રિયા રસ ઉત્પન્ન થાય એને રાસ કહેવાય. બંનેમાં ફરક શું છે? ઉપનિષદનો જે રસ છે ને એ અંતર્મુક્તાનો રસ છે. બ્રહ્મ સચ્ચિદાનંદ ગન બ્રહ્મ, સચરાચર વ્યાપક પરિપૂર્ણ બ્રહ્મ પોતે રસમય. ભાગવતનો જે રાસ છે ને એ રસને સાકાર રૂપ આપવાનો રાસ, અને એને જ્યારે સાકાર રૂપ આપ્યું ત્યારે હસનમ મધુરમ રુદનમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ, મધુરાધિપતે રખિલમ મધુરમ, એ રાસ પેલો રસ. બે એક જ વસ્તુ છે, માત્ર ઉપાસના જુદી છે. પણ એક યોગી એક નાની પુરુષ પલાંજી વાળીને બેઠો પોતાના ખેતરના છેડા ઉપર, કોઈ ગંગા જમના નર્મદાના કિનારા ઉપર એકલો એકાકી બેઠો. એને કંકુની જરૂર નથી, ચોખાની જરૂર નથી, અબિલની નહીં, ગિલાસ ગુલાલની નહીં, કોઈ ફૂલની નહીં, કશું જ નહીં, પલાંડી વાળી. અને ધીરે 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 પોતાના અંદરમાં ડૂબકી લગાવે છે, અને ડૂબકી લગાવ્યા પછી જે એને રસ મળે છે, આંખ ઉગાડવાની ઈચ્છા નથી. કલાકોના કલાકો વીતી જાય છે, આંખ ઉગાડવાની ઈચ્છા નથી. કેમ? એનું નામ રસ છે. લભતે સુખમ ઉત્તમમ ગીતા. અર્જુન, એને એટલું ઉત્તમ સુખ મળે, એટલું ઉત્તમ સુખ મળે કે સંસારના સુખોને ભૂલી જાય, એ રસ. પણ રાસમાં એકલો માણસ નહીં, એમાં તો ઘણા. એક એક કાન એક ગોપી બનાયા, પ્રત્યેક કૃષ્ણની સાથે એક ગોપી. ભાગવતને આપણે સમજી ન શક્યા, અર્થનો અનર્થ કર્યો. મારું એક પુસ્તક છે કૃષ્ણ લીલા રહસ્ય, અહીં લાયા નથી પુસ્તકો, પણ હું તમને ભલામણ કરું છું એક વાર એ પુસ્તકને જરૂર વાંચજો, જો તમારે ભાગવતના ભાવને સમજવો. આપણે એમ સમજ્યા કે આ બધા માણસો ભેગા થઈને રસ દાંડિયા રાસ રમે, એનું નામ રાસ. એક એક કૃષ્ણ છે ને, તો એ કૃષ્ણને અનેક રૂપ ધારણ કરો પ્રત્યેક. કેમ ગોપીના સાથે એનો ગોપ કેમ નથી રાસ રમવા માટે? પ્રત્યેક ગોપીના સાથે કૃષ્ણ કેમ?
આખું અધ્યાત્મ છે. ચર્ચા પછી કરો, પેલા મૂળ વાત ઉપર. શ્રીમદ વલ્લભાચાર્ય જયારે કહ્યું કે મધુરાધિપતે રખિલમ મધુરમ, એનું બધું જ માધુર્ય મય. ઘણા વર્ષો પહેલા મેં એક કેસેટમાં એક ગીત સાંભળેલું. આફ્રિકામાં હતો અને જંગલમાં જોવા ગયેલા, ત્યાં ઉતર્યા, કોઈ ટેપ રેકોર્ડર લાવેલું, એને એ મૂક્યું અને હું તો સાંભળતો જ રહી ગયો. એટલું ગમ્યું, એટલું ગમ્યું, એટલું ગમ્યું. મેં એને બોલાવીને પૂછ્યું, ભાઈ આ ભજન તું ક્યાંથી લાવ્યો છે, કોણે ગાયેલું છે? મને કે આ ભજન ભજન નથી, આ તો સિનેમાનું ગીત છે. સિનેમાનું ગીત હોય તો ભલે ગીત રહ્યું, પણ મને તો એ ભજન જ લાગે છે. તમે બધાએ સાંભળ્યું હશે, સત્યમ શિવમ સુંદરમ છે ને, બહુ પ્રસિદ્ધ. પછી તો ઘણી વાત સાંભળ, સત્યમ શિવમ સુંદરમ. સાંભળવું અલગ વસ્તુ છે, સમજવું અલગ વસ્તુ. ફરીથી સાંભળજો, નાભીમાંથી અવાજ નીકળે છે, નાભીમાંથી, અહીંથી નહીં, ખાલી જીભનો નહીં, નાભીમાંથી. ઈશ્વર સત્ય હે, અને જોરથી ડંકો વાગે છે, ધડામ દઈ સંગીતકાર ડંકો વગાડે છે. એનો અર્થ એ છે કે હું ડંકાની ચોટે આ વાત બોલું, કોઈ લૂલી લૂલી નથી વાત કરતો. ઈશ્વર સત્ય હે, આ એક પરમેશ્વરનું પહેલું રૂપ છે. અને કયું રૂપ છે? ઉપનિષદનું, સત્યમ બ્રહ્મ, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. એક વાત પણ ફરી પાછો નાભીથી એક બીજો અવાજ નીકળે છે, સત્ય હી શિવ હે, સત્ય હી શિવ હે. એ પેલા જે પેલું જે સત્ય છે ને, એ માત્ર કોરું સત્ય નથી, એ તમારા માટે કલ્યાણકારી પણ વસ્તુ હોય. એથી શું તમારા માટે કલ્યાણ, એનું પડખું સેવો, એની ઉપાસના કરો, એની નજીક જઈને બેસો, જુઓ તો ખરા. તમારા પિતાએ ભલું ના કર્યું હોય એટલું એ ભલું કરશે, તમારી માએ વાલ ના આપ્યું હોય એટલું એ વાલ આપશે, તમારા કોઈએ રક્ષણ ના કર્યું હોય એટલું એ રક્ષણ કરશે, અને આજ સુધી કોઈએ માર્ગદર્શન ના કર્યું હોય એટલું એ માર્ગદર્શન કરશે. શરત છે કે એની નજીક તો જાઓ. સત્ય હી શિવ હે, આ બે છે. હવે ભાગવત આવ્યું, શિવ હી સુંદર હે, આ સૌંદર્ય આવ્યું ને એ ભાગવત આવ્યું. ત્યાં સુધી ઉપનિષદ, ઉપનિષદ નો બ્રહ્મ સુંદર નથી, સત્ય છે, શિવ છે, નિરાકાર. ભાગવતકાર ને લાગ્યું કે જેણે મોર ના પીછા ચિત્ર્યા, જેણે મેઘ ધનુષ ના રંગ પૂર્યા, જેણે પતંગિયાની પાંખોની અંદર કલર પૂર્યા, એ કોઈ કલાકાર હશે, એ પોતે સુંદર હશે, અને સુંદર હશે માટે મારે એક સુંદર ભગવાન, એવો સુંદર કે જેને જોતા જ તમારું મન હરાઈ જાય. તમારે સાધના ના કરવી પડે, તમારું મન આપોઆપ એના તરફ ખેંચી જાય, એવો એવો ભગવાન લોકો આગળ માગે. અને એ ભગવાન એ શિવ હી સુંદર હે. કોઈ વાર દક્ષિણ ભારત જાઓ તો દક્ષિણ ભારતમાં ત્રિચિનાપલ્લી છે, ત્રિચી શ્રીરંગજીનું મંદિર છે, આચાર્ય રામાનુજાચાર્ય ત્યાં રહે, અને રામાનુજાચાર્ય ભગવાનનો અનન્ય ભક્ત. દક્ષિણવાળા છે ને એ રથયાત્રા બહુ કાઢે, ઉત્સવો દક્ષિણના, ઉત્સાહ દક્ષિણનો આપણા ત્યાં ઓછો છે, એટલું બધું નહીં, રથ કાઢે, સેંકડો માણસો રથ ખેંચે, વાજિંત્ર ગાજતા વાજતા વાજતા રથ લઈને ચાલે, રામાનુજ પોતે ચાલી રહ્યા છે. બાજુમાં ઉભેલા માણસો બધા નમસ્કાર કરે છે, કોઈ ફૂલ નાખે છે, કોઈ ચોખા નાખે છે. દૂરથી જોયું એક નવયુવાન છે ને છત્રી લઈને ઉભો છે, અને એક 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 યુવતીને છત્રી ઓઢાડી છે, પોતે નથી ઓઢી, એક નવયુવતીને એને છત્રી ઓઢાડી છે, અને જઈ રહ્યા છે બંને, સામેથી આવી રહ્યા છે બંને રૂપાળા, બંને યુવાન. રામાનુજને થયું આ લોકો હમણાં નજીકમાં આવશે અને ભગવાનને પગે લાગશે. હું તમને એક ખાસ ભલામણ કરું છું, ક્યાંય જતા હો, ક્યાંય આવતા હો, રસ્તામાં કોઈ મંદિર પડે, અંદર જવાનો ટાઈમ ના હોય, તો છેવટે કઈ નહીં તો આમ બે હાથ ને ત્રીજું, એ કયા દેવ છે કયા નહીં એની પંચાયત જવા દો. એક જ બ્રહ્મ છે, પણ એને રિસ્પેક્ટ આપજો, એને માન આપ, એને સન્માન આપ. એક જગ્યા તો એવી રાખો કે જ્યાં તમને માથું નમાવાની ઈચ્છા થાય,
અને જેનું માથું ભગવાન આગળ નમે છે એને પછી જેવા તેવા માણસો આગળ માથું નમાવું નથી પડતું. જે લોકો ભગવાન આગળ અક્કડ થઈને રહેતા હોય છે ને, ઇન્કમટેક્સના સાહેબ આગળ તો એવા વાંકા થઈ જાય, એવા ઢીલા થઈ જાય ને, હવે આટલા વાંકા જે ભગવાન આગળ થતા હોય તો. રામાનુજની ઈચ્છા, હમણાં બંને આવશે કપલ અને ભગવાનને નમસ્કાર કરશે, મને આનંદ થશે. રથ આગળ ચાલ્યો, પેલું કપલે આવ્યો, પણ પેલા જુવાનિયાએ માથું ઊંચું ના કર્યું, રથ સામે ના જોયું, રામાનુજના સામે ના જોયું, ચાલતો જ. થોડો આઘાત લાગ્યો, થોડું દુઃખ થયું. તમારા સંસ્કાર છે ને એ તમને સ્મૂથ સ્મૂથતા આપે, અને સંસ્કાર ના હોય બાકી બધી રીતે તમે સારા હો, પણ તમે બરછટ લાગો. તમારા ઘરમાં કોઈ આવે અને તમે ઊભા થઈને એને આવકાર આપો તો એમાં તમારી શોભા છે, સંસ્કાર. ઊભા ના થાવ અને બેઠા બેઠા આવકાર આપો તો એ તમારું ઘર છે, અને બેઠા બેઠા એ આવકાર ના આપો તો એ તમારું ઘર છે. અરે એટલું નહીં, પેલા આવનારા જોઈને તમે આડું જોઈ લેશો તોય તમારું ઘર. એવી આવે કે વગર કામે આ ઘરમાં જવાની ઈચ્છા થાય નહીં. તમે સામે ચાલીને આવો, આવો ભાઈ મારા આંગણે તમે ક્યાં છો, વાત એની એ જ છે, કશો ફરક નથી. એકમાં સંસ્કાર છે. રથ પૂરો થયો, યાત્રા પૂરી થઈ, રામાનુજાચાર્યે પોતાના અનુયાયી ખાસ માણસને બોલાવીને કહ્યું, ભાઈ આપણો રથ જયારે જતો હતો ત્યારે સામેથી એક પતિ પત્ની બે આવતા હતા, પેલા એમ છત્રી ઉડાડી રાખેલી, એ કોણ છે મારે જાણવું છે, એ કોણ છે? એને કહ્યું, મહારાજ એ માણસનું નામ લેવાની વાત ના કરશો, એ તો ચાંડાલ, એનું તો નામ લઈએ તો એ પાપ લાગે. હે, એટલું શું છે? એ ગામના નગર શેઠ નો દીકરો હતો, ગામના નગર શેઠ નો દીકરો, હા, એનું નામ ધર્મદાસ. ઘરમાં દેવ જેવી પત્ની છે, રૂપ રૂપ નો અંબાર અને ગુણ ગુણ નો ભંડાર, પણ આ અકર્મી છે ને એ પત્નીનો ત્યાગ કરી અને પેલી છત્રી ઉડાડી હતી ને એ ગામની જે ગુણિકા છે હેમાંબા એના ત્યાં જ પડ્યો પાત્રો રહે છે, એનું નામ ના લેશું. અરે એવું છે કા? એક કામ કરો, એને બોલાવી લાવો. જોજો બોલાવતા એમ કે ભેગા ભેગા તમારું નામે ખરાબ થઈ જશે. એને વળી અહીંયા અહીં બોલાવાતો હશે. પ્રતિષ્ઠાના બે રૂપ છે, એક સાચી પ્રતિષ્ઠા, એક બનાવટી પ્રતિષ્ઠા. સાચી પ્રતિષ્ઠા રાખવી જ જોઈએ, પણ બનાવટી પ્રતિષ્ઠાના કારણે કેટલીક વાર તમે સાચી વાત લોકો આગળ રાખી ન શકો. લોકો શું કહે છે, લોકો શું કહે છે, વાત સાચી હોય, અને બનાવટી પ્રતિષ્ઠા, અને બનાવટી પ્રતિષ્ઠાની જે પરવા ના કરે ને એનું નામ સંત કહેવાય, એ વીર સંત કહેવાય, બનાવટી પ્રતિષ્ઠા. નરસિંહ મહેતા હરિજનના ત્યાં જમવા ગયા, પ્રતિષ્ઠા ધૂળ ધાણી થઈ ગઈ, પણ એ પ્રતિષ્ઠા સાચી નથી, એ બનાવટી. સમાજ સમજતો. બુદ્ધ આમ્રપાલીના ત્યાં ગયા, આમ્રપાલી એના ત્યાં જમવા ગયા, જવાય જ નહીં, પણ એ ગયા. તેની પ્રતિષ્ઠાને જેમ માનવું હોય એમ માને, આપણે જવાના, કારણ સાચી વસ્તુ. સમાજનો સુધારો કરવો હોય, સમાજમાં ક્રાંતિ લાવવી હોય તો કેટલીક વાર આ બનાવટી પ્રતિષ્ઠાનો મોહ છોડવો પડે. જો બનાવટી પ્રતિષ્ઠાનો મોહ ના છોડી શકો તો તમે કોઈ નવું કામ ના કરી શકો, નવી ઘરેડ ના પાડી છે. જા બોલાવી લાવો, ગમે એમ કરો પણ એને બોલાવી લાવો. અને બોલાવી લાયા, બેસ, આવો બેસ, તું નગર શેઠ નો દીકરો કે? હા. મારે તને એક જ વાત પૂછવી છે, જયારે અમારી રથયાત્રા નીકળી ભગવાનને હું ચમડ ઢોળાવતો હતો, તમે સામેથી આવતા હતા, તે ભગવાનના સામે આંખ ઉપાડીને જોયું કેમ નહીં, ભગવાનને નમસ્કાર કેમ ના કર્યો? પેલા નફટ માણસે એવો જવાબ આપ્યો, એને કહ્યું, મહારાજ જે હેમાંબા છે ને એના લાલ ઘૂમ જે પગ છે ને, એ પગ સિવાય બીજી કોઈ જગ્યાએ જોવા જેવું મને લાગતું જ નથી. ભગવાન ને ભગવાન, મને તો આખી દુનિયાનું સૌંદર્ય એ હેમાંબાના ચરણમાં લાગે છે, કમળ જેવા પગ છે. માણસનું જયારે પતન થાય ને તો એ કઈ કક્ષાએ જઈને ઉભો રહેશે કઈ કઈ ન શકે. એમ આખી દુનિયાનું સૌંદર્ય તને ત્યાં જ દેખાય છે કે? હા. એક કામ કર, લે આ ફૂલ, જા રંગનાથ રંગજી પાસે જા અને આ ફૂલ અર્પણ કરીને પગે લાગીને આવ, બીજું કઈ હું તારા પાસે નથી માંગતો. એનું મન નતું, પણ આમનું માન રાખવા માટે એને ફૂલ લીધું.
રંગજીના મંદિરમાં ગયો, ફૂલ અર્પણ કર્યું, આંખ બંધ કરીને પગે લાગ્યો, અને આંખ બંધ કરીને પગે લાગતા જ એને એક અદભુત સૌંદર્ય દેખાય. મધુરાધિપતે રખીલમ મધુરમ, ઓહો આ સૌંદર્ય, સત્યમ શિવમ સુંદરમ. આંખ ઉઘાડે એમ ને માં હર્ષના આશરો આવી રહ્યા છે, ચોધાર રડી રહ્યો છે, અને બીજી તરફ દેખાઈ રહ્યું છે કે પેલી હેમાંબાના પગમાં તો જીવાત પડી છે, એમાં તો જીવડા ખદબદ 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 જીવડા થઈ ગયા છે, રોમે રોમે જીવડા ખદબદ ખદબદ થઈ ગયા છે. આ ફૂલની ફૂલની ચમક કેટલા દિવસ, કાલે જોજો એની ચમક કેવી થઈ જશે. બીજા દિવસે તો માટી ભેગું માટી થઈ જશે. પણ જેને શાશ્વત સૌંદર્ય કહેવાય તન્મય થઈ ગયો. જયારે ભાન આવ્યો, પાછો આવ્યો, દંડવત કર્યા, બસ હવે મને અહીં રાખજો, મારે હવે જવું નથી, મારે હવે ક્યાંય જવું નથી, મને આ આશ્રમના કૂતરાની માફક ટુકડો નાખજો, હું ટુકડો ખાઈને પડ્યો રહીશ. અસલ સૌંદર્ય મને અહીં જોવા મળ્યું, આજ સુધી હું ચામડા ચૂંથતો રહ્યો અને એમાં સૌંદર્ય જોતો રહ્યો, સાચું સૌંદર્ય મને આજે દેખાય. એટલે આ બીજી વાતને યાદ રાખજો, પરમેશ્વર સુંદર છે, અને સુંદર છે એટલા માટે ચંદ્ર સુંદર છે, એટલા માટે એ રાસ રચાવે છે, એ રસરૂપ છે, અને રસરૂપ છે એટલે એ રાસ રચાવે છે. પણ બે વાતો છે, તમારે ઉપરનો ધરાતલ જોવું હોય તો ભાગવતમાં જાઓ, અને નીચે ડૂબકી મારવી હોય તો ઉપનિષદ પાસે જાઓ. ઉપનિષદને કોઈએ પૂછ્યું, આ ચંદ્ર છે એ આટલો બધો સુંદર કેમ છે? કહ્યું કે એને 16 કળાઓ છે, અને 16 કળા એ ખીલે છે એટલે એ સુંદર છે. તમે કોઈ વાર વિચાર કર્યો એની 16 કળાઓ કેવી રીતે? એકમથી કળા શરૂ થાય, માનો જો કે એકમના દિવસે ચંદ્ર નથી હોતો, બીજના દિવસે હોય છે, ચંદ્ર દર્શનમ બીજથી હોય છે, તો પૂનમ સુધી 14 કળા થાય. બે કળાઓ ક્યાં છે? વાતને સમજો જરા ધ્યાન. જો બીજના દિવસથી કળા શરૂ થાય તો પૂનમ સુધી આવતા આવતા તો 14 કળાઓ થાય, 16 કળાઓ, બાકીની બે કળાઓ ક્યાં છે? પણ છતાં આપણે કહીએ છીએ 16 કળા, અને ઉપનિષદ કહે છે 16 કલોયમ પુરુષઃ, અયમ પુરુષઃ, આ આત્મા, આ તારા શરીરને ધારણ કરનારો જે આત્મા છે એ 16 કળાવાળો છે, અને 16 કળાવાળો ચંદ્ર છે. પહેલા ચંદ્રની વાત કરો, એકમના દિવસે પણ ચંદ્ર છે, પણ તે દિવસે એની બે કળાઓ છે, અને જ્યાં સુધી 3 કળા ના થાય ત્યાં સુધી આપણે જોઈ ન શકીએ. અમાવાસ્યાના દિવસે પણ ચંદ્ર છે, પણ તે દિવસે 1 કળા છે, અને 1 કળા છે એટલે તમને બિલકુલ કશું દેખાતું નથી ચંદ્ર, પણ તે દિવસે પણ 1 કળા છે. પરમાણુ દેખાતું નથી, દ્વ્યણુક દેખાતું નથી, ત્રસરેણુ થાય પછી દેખાય છે. આજે તો જોકે વ્યાખ્યા વિજ્ઞાનના અભિગમથી ઘણી બદલાઈ ગઈ, પરમાણુ દેખાય પણ છતાં એનું અસ્તિત્વ છે. બે પરમાણુ ભેગા થાય તોય ના દેખાય, પણ 3 પરમાણુ ભેગા થાય પછી તમે નરી આંખથી જોઈ શકો. એમ 3 કળાવાળો ચંદ્ર થાય ત્યારે તમારે ત્યાં બીજનો ચંદ્ર થાય. ઈશ્વર આવીને તમને એમ પૂછે કે બોલ બેટા, તારે બીજનો ચંદ્ર થવું છે કે પૂનમનો ચંદ્ર થવું છે? તો તમે શું માગો, બીજનો ચંદ્ર થવું સારું કે પૂનમનો ચંદ્ર થવું સારું? હિન્દુ ને મુસ્લિમ બે ઉભા હતા, હિન્દુએ કહ્યું પૂનમનો ચંદ્ર, મુસ્લિમે કહ્યું બીજનો ચંદ્ર. પૂનમનો ચંદ્ર ને બીજા દિવસથી ક્ષય રોગ લાગુ પડે, બીજા દિવસથી અંધાર્યું, ચંદ્રનો ક્ષય થાય ને, હિન્દુ સમાજ જેવો ક્ષય થઈ રહ્યો છે, રોજ દિવસ ઉગે છે અને સંખ્યા ઘટે છે. પેલા એ કહ્યું બીજનો ચંદ્ર, એટલે એમના ત્યાં પ્રતિક બીજનો ચંદ્ર છે, દિવસ ઉગે ને 1 કળા વધે છે, વધે છે કે નથી વધતી? કદી પૂનમનો ચંદ્ર ના થશો, કારણ કે પૂનમના ચંદ્ર તો 1 રાતનો છે, બીજા દિવસથી પછી એને ક્ષય રોગ લાગુ પડવાનો છે, પણ બીજનો ચંદ્ર છે ને એ તો વધવાનો છે. પાનનો ગલ્લો હોય અને પાનના ગલ્લામાંથી કરિયાણાની દુકાન કરો ને તો હરખ આવી જાય, અને કરિયાણાની દુકાનમાંથી પછી કોઈ મોટું કરો ને એમાંથી કઈ મોટું કરો, પણ તમે કોઈ બહુ મોટી ફેક્ટરીના માલિક હોવ ને પછી પાનનો ગલ્લો કરવો પડે તો? આગળ સોલાપુરની બધી
કોલ્હાપુરની મોટામાં મોટી ફેક્ટરી તમારા હાથમાં હોય અને પછી કોઈ પાનના ગલ્લામાં બેસવાનું થાય તો મર્યા કરતા ભૂલું ભૂડું લાગે, કારણ કે ક્ષય થયો. અને પાનના ગલ્લા વાળો છે ને, એને જો એક સાયકલ મળી જાય તો આનંદ આનંદ થઈ જાય. હા, સાયકલ આવી ગઈ, નવી સાયકલ લાવ્યો. અને પેલાને 10 ગાડીઓ હોય એમાંથી 5 જતી રહે, 5 રહી જાય તોય રાત્રે ઊંઘ ના. કદી પણ પૂનમનો ચંદ્ર થવાનું નામ આપશો, બીજનો ચંદ્ર. અને ધીરે ધીરે અચિંતાનો પૂનમનો ચંદ્ર નહીં, લોટરી લાગે ને પૈસાદાર થાવ એમાં મજા ના આવે. ધીરે ધીરે આગળ વધવા. ત્યારે ઉપનિષદ કહે છે, ભાઈ 16 કલોયમ પુરુષઃ, આ જે આત્મા જે પુરુષ છે ને એને 16 કળાઓ છે. પણ 16 કળાઓ જેમ ચંદ્ર ને છે એમ બે પ્રકારે છે, એને અંધાર્યું છે અને અજવાળ્યું પણ છે. ચંદ્ર ને પણ અંધાર્યું છે અને અજવાળ્યું પણ છે. તુલસીદાસજી એક બહુ સરસ વાત લખી છે, આખા અંધારિયામાં અને આખા અજવાળિયામાં સરખો જ પ્રકાશ હોય છે. વિચાર કરી જોઈએ, સમપાખ દુહું, અંધારિયામાં પણ કુલ ટોટલ કરો તો ચંદ્રનો એટલો જ પ્રકાશ હોય છે અને અજવાળિયામાં એટલો હોય છે. પણ કેવું, વિધિ જસ અપજસ દિન, પણ વિધાતાએ એકનું નામ અજવાળિયું રાખ્યું ને બીજાનું નામ અંધાર્યું રાખ્યું. અજવાળિયું કેમ રાખ્યું, કારણ કે લોકો જાગતા હોય ને પ્રકાશ હોય એટલે એનું નામ અજવાળિયું રાખ્યું. અંધારિયામાં પ્રકાશ હોય પણ લોકો ઊંઘી ગયા હોય પછી ચંદ્ર ઉગે એટલે એ અજવાળિયું આપણને દેખાય નહીં, બાકી બે સરખો પ્રકાશ છે. જેમ ચંદ્ર ને અજવાળિયું ને અંધાર્યું છે, એમાં આત્માને પણ એની કળાઓના દ્વારા અજવાળિયું ને અંધાર્યું છે. તમને જો જિજ્ઞાસા થયું હોય કે આ કળાઓ કઈ કઈ છે, તે કળાઓ બતાવું છું, યાદ રાખવા જેવી છે, લખવી હોય તો લખવા જેવી છે. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 4 અંતઃકરણ, મન બુદ્ધિ ચિત્ત ને અહંકાર, આ 14 કળાઓ દેખાય, 2 કળાઓ ગુપ્ત. કળાનો અર્થ છે જે ન હોવાથી તમને ખોડી લાગે એનું નામ કળા. જેના ન હોવાથી, કે ભાઈ માણસ સારો છે પણ પગે લંગડો છે, કેમ, એક કળા એની કપાઈ ગઈ. માણસ સારો છે પણ હાથે ઠૂંઠો છે, માણસ સારો છે પણ આંખે બાડો છે. બળદ લેવા જાઓ, ભેંસ લેવા જાઓ, કે ભેંસ સારી છે પણ પૂંછડે જરા બાડી છે, એની કિંમત ઘટી જાય કે ના ઘટી જાય. એક સિંગડું ના હોય એવા બળદની કિંમત ઘટી જાય કે ના ઘટી જાય, એની કળા છે. એમ પરમેશ્વરે પણ આ પુરુષને 16 કળાઓ આપી છે. પહેલા છે ને 5 કર્મેન્દ્રિયો, 2 હાથ, 2 પગ, 2 આંખો, જીભ વગેરે વગેરે, એ કર્મેન્દ્રિયો છે. તમે કોઈ વાર કલ્પના કરી જેને પગ નથી હોતા એની શું દશા થાય છે? તમને ભગવાને કેટલું સુંદર શરીર આપ્યું, આમ જોવાની ઈચ્છા થાય, ફોટો પાડવાનું મન થાય. તમે કદી કલ્પના કરી કે કોઈ માણસને કોઢનો ડાઘ નીકળ્યો હોય, કોઈ કદરૂપો માણસ હોય એને પરણાવતી વખતે કેટલી તકલીફ પડે છે? એક રૂપાળી કન્યા છે, એના તો માગા ઉપર માગા આવે છે, અમારા ઘરમાં કન્યા આપો, અમારા ઘરમાં કન્યા આપો. એ તો બહુ સારી રીતે પરણી જવાની અને જ્યાં જશે ત્યાં સુખી થવાની. અને એક કન્યા બિચારી એવી છે, એને હોઠમાં અહીંયા અહીંયા કંઈક દાગ નીકળ્યા છે, બાકી બધા ગુણ ભરેલા છે. હવે એને પરણાવવી એ કોઈ રમત વાત નથી. એની જિંદગીનો વિચાર કર્યો, એને કોઈ સારો વર નહીં મળે, એને જ્યાં ત્યાં જેમ તેમ પરણવું પડશે. ને આખી જિંદગી જાણે દબાયેલા હોય, એ વગર પાપનું પાપ, એણે કોઈ ભૂલ નથી કરી, એણે કોઈ પાપ નથી કર્યું, પણ એ શાપિત થઈને જીવવું પડશે. તમને 16 કળા આપી છે, કોઈ વાર તો ઈશ્વરનો આભાર માનો, કોઈ વાર તો એનો ઉપકાર માનો. અમે જ્યારે ભણતા ત્યારે એક કવિતા હતી, નિદ્રા મહી નહીં હતું તને ભાન જ્યારે, જેણે જુઓ પૂર્ણ રક્ષણ કીધું ત્યારે, તેને પ્રભાત સમયે ઉઠીને નમું હું, કાર્યો બધા દિવસના પછીથી કરું. શું નથી આવ્યું, હું એક ગામમાં રહેતો, પહેલા ચાતુર્માસ કરું, સાંજે 2-4 માઇલ ફરવા નીકળું. એક ભગત, ભગત એટલે શું, ગામમાં નવરો માણસ હોય ને એને ભગત કહેવાય, કઈ કામ કરે એને નહીં પણ નવરા હોય, મંદિર માં બેસી રહે, અમારા જેવાને ખોળે એટલે અમે એમને ખોળીએ, નહીં અમને ખોળે,
મારી સાથે ફરવા આવે, અને જ્યારે જુઓ ત્યારે એના એની એની જીભ ઉપર એક જ ફરિયાદ હોય, મારા વાલાએ આખા ગામને બધું આપ્યું પણ મને ના આપ્યું. ભગતને કદી ભગવાન ઉપર ફરિયાદ ના હોય, અને ફરિયાદ કરે એ ભગત હોય છે. જુઓ ને, બધાને આપ્યું પણ મને ના. હું તો સાંભળી સાંભળીને થાક્યો. પછી એક દિવસ મેં એમણે કહ્યું, ભગત તમને ભગવાને ઘણું આપ્યું છે પણ તમને દેખાતું નથી, તમારે શું જોઈએ છે? મને કે બીજું કઈ નહીં, આ આજીવિકા માટે થોડુંક સાધન આપ્યું હોત તો બીજું તો કઈ નહીં, મારી આજીવિકા તો સારી રીતે ચાલે, તો ચલાવી આપો. આ તમારી ટચલી આંગળી કાપી આપો, 100 રૂપિયા આપો એક ટચલી આંગળી. હે, આંગળી કપાતી હશે? ના, ઉભા રહો, હાથ કાપી આપો 1000 આપો, અને આંખ કાઢી આપો તો 5000 આપો, અને કિડની, જો કિડની કોઈના માટે આપો ને એક કિડની તો 20000 રૂપિયા મળે. મેં એના આખા શરીરનો ટોટલ કરાયો, એ જમાનામાં 3.5 લાખ રૂપિયા થયા. તને કઈ ના આપ્યું, કઈ ના આપ્યું, કઈ ના આપ્યું, ત્યાં એક એક કરીને અંક આપવા માંડજો કેટલા પૈસા ભેગા થાય છે. સાચો ભગત હોય ને કોઈ દિવસ ભગવાનને ફરિયાદ ના કરે, એ તો ઉલટાનો કે પ્રભો તે મને કેટલું આપ્યું, તે મને સારા હાથ આપ્યા, સારા પગ આપ્યા, સારો ચહેરો આપ્યો, સારું નાક આપ્યું, સારી આંખો આપી, સારું ઉચ્ચારણ આપ્યું, તે મને શું ના આપ્યું. એને 16 કળાઓ, મની પહેલી સ્થૂલ કળાઓ છે. કોઈ બિચારા પગે આમ ટૂંટા જ ચાલતા હોય છે, તમે જોયા કદી? કોઈનો પગ લંગડો જ પડતો હોય છે, કોઈના હાથ વાંકા ચૂકા જ ચાલતા, અષ્ટાવક્ર જેવા. તમારા હાથ કેટલા સરસ છે, પગ કેટલા સરસ છે, તમારું શરીરનો દેખાવ કેટલો સરસ છે, અને હજુય તમે કહો છો કશું ના આપ્યું, કશું ના આપ્યું. આ તમારી કળાઓ છે, પણ એનો અંધાર્યું છે ને એનું અજવાળ્યું છે. બે વાતો યાદ રાખજો, આ પગ, પગનો દાખલો, આ પગ. તમે જયારે મંદિરે જાઓ છો ત્યારે એનું અજવાળ્યું આવે છે, તમે સત્સંગમાં જાઓ છો ત્યારે એનું અજવાળ્યું આવે છે, તમે કોઈ સેવાના કામમાં લાગો છો ત્યારે એનું અજવાળ્યું આવે છે. નેત્ર યજ્ઞ, દંત યજ્ઞ, કોઈને પાણી પીવડાવવા માટે હાથ. આ અત્યારે પાટીદાર સમાજ ભેગો થયો છે, કેટલાક લોકોને તમે જોજો એ પતરાળા ઉપાડતા હશે, કોઈ પીરસતું હશે, કોઈ અઠવાડ ઉપાડતા હશે, ત્યારે તમારું અજવાળ્યું ચાલી રહ્યું છે. કૃષ્ણે પતરાળા ઉપાડ્યા, પગ ધોયા. આ તમારી કર્મેન્દ્રિયોનું એ અજવાળું છે. હવે એનું અંધારું જુઓ, પગ છે બસ, થિયેટર સિવાય બીજે કઈ જતા જ નથી. દારૂનું પીઠું, થિયેટર, જુગારના અડ્ડા, પગ છે, ચાલે છે, નથી ચાલતા એમને. હવે એને અજવાળ્યું કહેશો કે અંધાર્યું કહેશો? આ તમારા તમારી કળા છે. પણ એને રોજ અડ્ડામાં જવા જોઈએ, જુગાર રમવા જોઈએ, પીઠામાં જવા જોઈએ. મારા ઓળખીતા એક સજ્જન આવ્યો, મને કે મહારાજ હું તો તાજમહાલમાં જઈને ચા પી આવ્યો. હવે મુંબઈની તાજમહાલ તો જૂની થઈ ગઈ, પણ પહેલા એક જમાનો હતો જ્યારે એનું નામ હતું. મેં કહ્યું એમાં કઈ મોટી વાત? મને કે તાર તમને ખબર નથી, ચાના જ 56 રૂપિયા થયા એમ, એકલી ચા પીવાના જ 56 રૂપિયા. મેં કહ્યું એકલા દૂધની બનાવી હશે? હવે એકલા દૂધની બનાવો તો એ કેટલું હોય? દૂધ તો કેટલું, 15 દૂધ આવે. મને કે ના ના, એકલા દૂધની ના હોય, તો જેટલું નખાતું હોય એટલું જ નખાતું. ત્યારે એમાં ઇલાયચી નાખી હતી, કેસર નાખ્યું હતું, શું નાખ્યું હતું? ના ના, નાખવાના નહીં, તો બેસવાના 56 રૂપિયા. માણસ પાસે પૈસો આવે અને પૈસાની સાથે જો સદબુદ્ધિ ના આવે ને, તો પછી એ 56 રૂપિયાની ચા પીવા જાય. પૈસા બાળવા છે, એમને પૂરા કરવા છે, બસ બાળો જ બાળો, બીજી વાત. પણ એ જ પૈસા આવે તો એ 56 રૂપિયા પોતાના ગામમાં એક વિધવાને મોકલે ને, એનો આખા મહિનાના અનાજના દિવસની, અને બેઠી બેઠી એના નામનો દીવો કરે. ભગવાન જેવો માણસ, એવી તો કેટલી વિધવાઓને અનાજ આપી શકે. એટલે આ પગ છે ને, એ એનું અજવાળ્યું છે ને એનું અંધાર્યું છે. આ હાથ છે, ચોરી જ કર્યા કરે. અરે બીજાની વાત જવા દો, અમે એકવાર યાત્રા કરવા નીકળ્યા, આખો ડબ્બો, એ ડબ્બામાં બધા અમારા ખાનામાં બધા ઘણા માણસો, એમાં એક એક આંખવાળા ડોસા, પટેલ જ બધા, આખી જિંદગી મારી પટેલોમાં જ ગઈ છે. એક આંખવાળા, પણ અમને બે આંખે જે ના દેખાય એમને એક આંખે વધારે દેખાય. એક દિવસ મને આવીને કહે, મને કે મહારાજ આ પેલો પાટિયા ઉપર સુવે છે ને એ લાડવા ચોરે છે.
જમતી વખતે લાડવા ચોરે છે. અરે મેં કોઈ તું યાત્રા કરવા નીકળ્યો છે, કોઈના ખુદરા જોવા નીકળે છે, તો સુખી માણસ છે. પતિ પત્ની બે, બાળકો નહીં, સંતાન નહીં, ને બંને પતિ પત્ની યાત્રા કરવા આવે ને સુખી માણસ હતા. હું તો એના ઉપરથી લડ્યો, ચૂપ કરી દીધો, ખબરદાર કરી દીધો, કોઈના આગળ આવી વાત કરી. સારું, ત્યારે એક આંખ વાળો આમ બધે જોયા જ કરે પછી બેઠા બેઠા. હવે બન્યું એવું, કાશીમાં અમારો ડબ્બો ઉભેલો અને અચિંતાનું બપોરના સમયે 2:30 વાગ્યા હશે, અમે બધા આરામ કરીએ અને એન્જિને આવીને ટક્કર મારી, પેલું સેન્ટિંગ કરે ને ટક્કર મારે, તો પેલા ભાઈ ઉપર સુતેલા પાટિયા ઉપર અને ઓઢીને સુતેલા અને બાજુના લોટામાં મૂકેલો લાડુ, એટલે જમવા જાય ને ત્યારે જમે ને પછી એક બે લોટા મૂકતા આવે, એટલે જયારે જરૂર પડે ત્યારે નાસ્તામાં કામ આવે. તો એ અડધો લાડુ ખાધેલો ને અચિંતાની ટક્કર વાગીને એ લોટો પડ્યો, નીચે લાડવો નીકળ્યો બહાર. એટલે પેલા એકાક્ષી હતા ને, મને કે જુઓ મારા જુઓ, હું કહેતો હતો નહીં જુઓ એમ. હવે આ પૈસાદાર માણસ છે, યાત્રા કરવા નીકળ્યો છે, પણ એનું અજવાળિયું થયું, એનું અજવાળિયું નથી થયું એક લાડુ માટે. પણ એને એમ કે એડો ને આપણે એકાદ મુકતા જાવ ને લોટામાં, પછી ખાવા કામ આવશે. હાથ છે ને ચોરીમાં વાપરે છે, કોઈને મારઝૂડ કરવામાં વાપરે છે, કોઈનું અપમાન કરવામાં વાપરે છે. હું અહીં નીકળ્યો એના પહેલા દિવસે મારે ત્યાં એક કપલ આવ્યું બિહાર તરફનું, એ પેલી સ્ત્રીને ઓળખું નહીં, પહેલી વાર આવેલી, તમે બેસીને પગે લાગીને બેસી રહી, મેં તો એને પ્રસાદ આપ્યો, એની આંખમાંથી આંસુ નીકળે. મેં કહ્યું શું છે, તે હિન્દીમાં બોલી. પછી તો એનો ઘરવાળો ઓળખીતો આવ્યો, એને જરા મગજ સાયકોટિક અસર થોડી મગજની, મને કે મારતે નહીં, હું મારા દેશથી આવી, બે બાળકો છે, ત્રણ બાળકો છે, ને આ મને મારે છે રોજ. પેલાને મેં મૂરખને સમજાવ્યો, અલ્યા આ પરદેશમાં આ સ્ત્રીનું બીજું છે કોણ, એને મા નથી, બાપ નથી, અહીં કોઈ સગું નથી, વાલું નથી, જે કંઈ ગણો એ તું છે. સીતાજી રામ સાથે 14 વર્ષ વનમાં રહ્યા, રામે ફૂલની માફક રાખી. જો અયોધ્યામાં રહ્યા હોત તો લડ્યા હોત, ઝઘડ્યા હોત, કારણ કે એક લડે તો બીજું આશ્વાસન આપનારું છે ઘરમાં, એટલા માટે. પણ હવે લડો તો તમે એને આશ્વાસન આપો તો અહીં તો એના ઉપર કરે છે. એટલે હું તમને એક ખાસ વાત, મારે કહેવાની જરૂર ના હોય પણ કહું છું, કદી સ્ત્રીઓ ઉપર હાથ ના ઉપાડો. અને સ્ત્રીઓ ઉપર જે હાથ ઉપાડે ને એમ સમજી લેવાનું, એ કાયર માણસ છે, એનામાં કોઈ પર્સનાલિટી નથી, એનામાં કોઈ વ્યક્તિત્વ નથી. અને પછી એ પેલો કુંભાર છે ને, એ ખીજાય એટલે શું કરે, એને બીજું કોઈ સાધન તો છે નહીં. હવે એના પાસે જે ગણો એ એક છે, એ જોર કાઢવું તો કોના ઉપર કાઢવું, એ અંધાર્યું છે, આ હાથ છે. એક માણસ છે એનો હાથ આખો દિવસ આમ, કોઈને અનાજ આપે છે, કોઈને પુસ્તકો આપે છે, કોઈને પ્રસાદ આપે છે, કોઈને કંઈ આપે છે. લો, એને અજવાળિયું છે, આ હાથ અજવાળિયામાં ચાલ્યો છે. પેલાનો હાથ અંધારિયામાં છે, કળા બેની પાસે છે, પણ એકનું અંધારું અંધારિયું ચાલે છે, એકનું અજવાળિયું ચાલે છે. પાંચે પાંચનું સમજી લો. આવી જ રીતે પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, આંખ છે, જ્ઞાનેન્દ્રિય છે, જોવાનું ઘણું છે, પણ આંખ શું જોવે છે, એક એવી વસ્તુ છે જોઈને એનું અજવાળિયું થઈ જાય, આ જેને જોઈને ચિત્ત નિર્મળ, જેને જોઈને ચિત્તના વિકારો સમન થઈ જાય. તમે મંદિરમાં જઈને બેસો, 15 મિનિટ ધ્યાન કરો, તમારા મનના વિચારો શાંત થાય, એ અજવાળિયું છે. પણ તમે એવું જુઓ છો કે જે જોવાથી તમારા અંદરના દોષ વધવાના છે, અંદરની કાળાશ વધવાની છે, એ અંધાર્યું છે. આવું જ કાનનું છે, આવું જ જીભનું છે, તમે શું બોલો છો. એટલે સજ્જનો, આ પાંચ જ્ઞાન કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, આ 10 છે ને, એ 10-10 નો અજવાળિયા છે ને 10-10 ના અંધારિયા છે. મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, આ 4 બીજા. મનનું અજવાળિયું છે, મનનું અંધાર્યું છે. એક ગામમાં હું રહું, એક પટેલ મારી પાસે જ સુઈ જાય. મેં કહ્યું તમે કશું કામ નથી કરતા, કઈ કામ કરતા હોય તો મને કે બાપજી હવે મારાથી કામ થતું નથી અને રાત્રે મને ઊંઘ નથી આવતી. તમે કરો છો શું? આખી રાત ભગવાનને પ્રાર્થના કરો છો. મેં કહ્યું શું પ્રાર્થના કરો છો? હું ભગવાનને પ્રાર્થના કરું છું કે હે મારા વાલા,
અમારા ગામ ઉપર દુકાળ નાખવો હોય તો દુકાળ નાખજે, પણ અમારા ગામમાં કુસુમ્પ ના નાખીશ. દુષ્કાળ ને અમે પહોંચી વળશું, પણ કુસુમ્પ ને અમે પહોંચી શકશું. દુષ્કાળ આવે ને ત્યારે તો ઉલટા માણસ નજીક આવે, એકબીજાના દુઃખમાં એકબીજાને વધારે લાગણી. અમે પાણી વિના, અનાજ વિના, ઘાસ વિના વરસ પાર પાડી નાખશું, પણ અમારા ગામમાં કુસુમ્પ ના નાખશું. દ્વારકામાં પૈસાની અછત નથી, દ્વારકા તો સોનાની હતી, અને દ્વારકામાં કૃષ્ણ પોતે બિરાજતા હતા, પણ યાદવોને તો યાદવા સ્થળી જ કરવી હતી. એ યાદવોએ એવી યાદવા સ્થળી કરી, દ્વારકા બરબાદ કરી. અત્યારે એવી યાદવા સ્થળી થઈ રહી છે, આખા દેશમાં એવી યાદવા સ્થળી થઈ રહી છે. કૃષ્ણે સમજાવ્યા આ તમને ના શોભે, ગાંધીનું પોરબંદરમાં ના ચાલે. આખા દેશમાં સૌથી વધારે વધારે હિંસા ક્યાં થાય છે? પોરબંદરમાં. સૌથી વધારે ગુંડાઓ હોવા જોઈએ પોરબંદરમાં, જ્યાં ગાંધી જન્મ્યા ત્યાં. અને જે કૃષ્ણે ગીતા સંભળાવીને પાંડવોનો ઉદ્ધાર કર્યો એ કૃષ્ણ દ્વારકાને ના સાચવી શક્યા. સાચવી શક્યા દ્વારકાને ના સાચવી શક્યા ને એટલે જ કહ્યું હવે મારે ઉત્સર્ગ કરી દેવો છે. પીપળાના ઝાડ નીચે એકલો બેસીને હવે મારું કોઈ માનતું નથી, કોઈ સાંભળતું નથી. એટલે પેલા પટેલ મને કહે છે, બાપજી હું એક જ પ્રાર્થના કરું છું, મારા ગામમાં કુસુમ્પ ના આવે. હે ભગવાન, મારે કઈ જોઈતું નથી, હજુ વધારે દુઃખ દેવું હોય તો દેજો, પણ મારા ગામમાં કુસુમ્પ ના આવે. મેં કહ્યું, તમારી પ્રાર્થનાનું કોઈ ફળ તમને દેખાયું? અને કે હા, 40 વર્ષથી મારા ગામમાં કોઈ પોલીસે પગ નથી મૂક્યો. 40 વર્ષ આ ગામમાં કોઈ પોલીસે પગ નથી મૂક્યો. પટેલો રહે છે, ઠાકોરો રહે છે, હરિજનો રહે છે, ફલાણા રહે છે, ફલાણા રહે છે, પણ અમારા ગામમાં કદી પોલીસ નથી આવી. નાની મોટી કંઈક વાતો થઈ હોય તો અંદર અંદર અમે સમજી લઈએ છીએ. મેં કહ્યું, પટેલ તમે નક્કામાં માણસ નથી, તમે ગામમાં સૌથી વધારેમાં વધારે ઉપયોગી માણસ છો, કારણ કે તમારું મન છે ને એ ગામના સુખ માટે પ્રાર્થના કરે છે. સૌ સુખી થાઓ, સૌ સુખી થાઓ, સૌ સુખી થાઓ. કોઈ સાધુની ખાસિયત બતાવો, એને ક્રોધ આવે ને તો એ ક્રોધમાં બોલે કે ધત તેરા ભલા હો, બસ તેરા ભલા હો, એમ સમજવાનું કે એની જીભ ઉપર સુવાક્ય આવેલું છે. અને ઘણા લોકોને વાત વાતમાં તારું સત્યાનાશ જાય, જયારે જુઓ ત્યારે સત્યાનાશ જ કાઢતા હોય. આ બહેનોમાં ઘણું એવું હોય, આખો દિવસ એના છોકરાને જ કહેતા હોય. પાછા એક ખેડૂતના ગાડામાં હું બેઠેલો અને જઉં, થોડીક વાર થાય ને પેલો ખેડૂત છે ને એ બળદને આમ આર મારે અને પછી કે તારો ધણી મરે, તારો ધણી મરે. મેં તો 10-15 વાર સાંભળ્યું. પછી મેં પૂછ્યું, મેં કહ્યું, ભાઈ આ બળદ કોઈ તમારા દુશ્મનનો માગીને લાયા છો? મને કે ના ના, એ તો મારો જ છે. આ તમારો ના હોવો જોઈએ. મને કે કેમ તમારો ના હોવો જોઈએ? તમારો હોય તો તમે તો વારંવાર કહો છો તારો ધણી મરે, એનો ધણી તો તમે જ થયા ને. મને કે એ તો મારા બાપા એમ બોલતા હતા ને એટલે હું એમ બોલું, બાકી અમને કઈ ખબર ના હોય કે આનો અર્થ શું થાય. હવે આખો થોડીક વાર થાય છે ને તારો ધણી મરે. એકવાર એક પંચાલ આવ્યો પેલું બધું માપ લેવા માટે. એ વાત વાતમાં મને શું કહે ખબર છે? ના યાર, ના યાર, આમ થાય યાર, આમ થાય યાર. મારી સાથે પેલા બીજા 2-3 માણસો, હું તો સમજી ગયો કે આને ગાડાને ખબર નથી કે એ શું બોલે છે, પણ એને પેલી બોલવાની ટેવ પડી ગયેલી. એટલે ના રે ના યાર, એવું હતું હશે યાર. લા મેં કહ્યું, એટલે પેલા બાજુના માણસ કે છે, તું બાપજીને યાર યાર કરે? ના રે ના, હું જ ક્યાં યાર કહું છું, તું યાર આમ તો બોલ બોલ કરે. આ માણસ છે, એને કુટેવ પડી છે, અને કુટેવ જ પાડવી હોય તો સારી પાડો ને. આજ તેરા ભલા હો, ભગવાન તારું ભલું કરે, એવું કઈક ટેવ પાડો ને. તારું નખો જ જાય, તારું નખો જ જાય, જયારે જુઓ ત્યારે આવું જ બોલવાનું ક્યાંથી શીખાય? મન છે ને, અમારે ત્યાં જ્ઞાનની 7 ભૂમિકાઓ છે, અને 7 ભૂમિકામાં સૌથી પહેલી ભૂમિકા છે શુભેચ્છા. સુતા ઉઠતા બેસતા સૌનું ભલું થાવ, સૌનું ભલું થાવ, સૌનું ભલું થાવ. તમે આખી જિંદગી ભગવાનનું ભજન કર્યું હશે, કદાચ ગીતાના પાઠ કર્યા હશે, મંદિરોમાં આંટા માર્યા હશે, પણ હું તમને એક પ્રયોગ બતાવું છું. જો કરવો હોય, તમારો દુશ્મન હોય ને તલવાર લઈને તમને મારવા ફરતો હોય,
તમે બેઠા બેઠા એને મોજા મોકલો, ભગવાન તારું ભલું કરે, ભગવાન તારું ભલું કરે, ભગવાન તને સદબુદ્ધિ આપે. તમે નાભીમાંથી એના માટે સતત આવી પ્રાર્થના કર્યા કરો, જુઓ એનું મગજ બદલાય છે કે નથી બદલાય. અને એનું મગજ બદલાય ને તેમ સમજવાનું તમારા અંદરના મોજાએ એક આધ્યાત્મિક શક્તિ ઉભી કરી. જે શક્તિ તલવારથી નથી થઈ શકવાની એ તમારા વિચારોથી, વિચારોના એક તરંગ છે. જેમ પેલા માઇક્રોવેવ પદ્ધતિ છે, જેમ તમારો વાયરલેસ જાય છે, એમ તમારા અંદરના મોજા પણ જાય છે. એટલે જ્યારે અજવાળિયું આવવાનું હોય એટલે એનું મન છે ને એને સારી સારી ઈચ્છાઓ થાય, આ વાડી સરસ થઈ હો, હજુ સારી થશે, હજુ સારું કામ થશે, બધા સુખી થશે, આવા વિચારો આવે. નહીં તો ઘણા લોકોને અંધાર્યું ચાલતું હોય, લાઈન જોઈએ શું કપાળ કર્યું, આ પૈસા બાળ્યા, આ આમ કર્યું, હવે અહીં કોણ આવવાનું હતું, અરે આગળ કોણ સંભાળવાનું, એને હંમેશા કાળું કાળું જ દેખાય છે. એની દ્રષ્ટિ જ એવી છે, કારણ કે અંધારિયામાં જીવે છે, એને શુભેચ્છા આવતી જ નથી. જ્યારે જુઓ ત્યારે એને અશુભ ઈચ્છા જ જાગે છે. તમે ગાડીમાં બેસવા હોય, બેસવાના હોવ ને, એટલે ત્યારે જે તમને કહે અત્યારે એક્સિડન્ટ બહુ થાય છે, પણ ભલા માણસ અત્યારે બોલવાની શી જરૂર છે, તને હંમેશા એક્સિડન્ટ જ દેખાય છે. ના ના, કે હમણાં આ રોડ ઉપર બે ત્રણ ઉપરા ઉપરી થઈ ગયા, એટલે હવે તમારો એક્સિડન્ટ થાય કે ના થાય, પણ તમને વિચાર ચિંતામાં તો મૂકી જ દે, કારણ કે એના એના મનમાં એક્સિડન્ટ જ. ના ને, પેલો કે ના હો, જાઓ ભગવાન સારું કરશે, જાઓ ફતે, તમારી યાત્રા સારી થશે. તમને એક જુસ્સો આવે, એક હિંમત આવે, જોમ આવે, શુભેચ્છા. માન બુદ્ધિ અજવાળ્યું ને અંધાર્યું, બુદ્ધિનું અજવાળ્યું. લોકોના ઝઘડા મટાવો, તમારી બુદ્ધિનો ઉપયોગ કરો, લોકોને સન્માર્ગે વાળો, તમારું અજવાળ્યું. લોકોના ઝઘડા વધારો, કારણ ઝઘડા વધારવા માટે બુદ્ધિ જોઈએ. બધાથી શકુની ના થઈ શકાય, શકુની થવા માટે દોઢી બુદ્ધિ જોઈએ. બધાની તાકાત નહીં બધા શકુની થઈ શકે. હવે બુદ્ધિ છે, પાર વિનાની બુદ્ધિ છે, લાકડા લડાવો બસ, એ અંધાર્યું છે. એટલે આ બુદ્ધિનું અજવાળ્યું, બુદ્ધિનું અંધાર્યું. આસ્તિકતાનો પ્રચાર કરો, શ્રદ્ધા વધે લોકોમાં, ધર્મ ભાવના વધે. આ બાજુ નાસ્તિકતાનો પ્રચાર કરો, લોકોમાં દુરાચાર તરફ વળે એવી એવી બધી વૃત્તિઓ ઉભી કરો, એ અંધાર્યું છે. ચિત્ત છે, ચિંતન. તમને શું ચિંતન થાય છે? તમારું મન નબળું પડે ત્યારે શું ચિંતન કરે છે? તમને ઈશ્વરના વિચારો આવે છે? તમને કોઈ ભવિષ્યના ઉજ્જવળ સારા વિચારો આવે છે? તમે સમાજના હિતના વિચારો આવે છે? અજવાળ્યું છે. અને એના ખોટા વિચારો આવ્યા કરતા હોય તો અંધાર્યું ચાલે છે. અને અહંકાર, અહંકાર એટલે ઈગો નહીં, હું ભગવાનનો છું, હું પાટીદાર સમાજનો છું, અમારા સમાજમાં આવું પાપ ના થાય, અમારો સમાજ આવું ના કરે, એ ઈગો તમારું રક્ષણ કરશે. આ પ્રકારનો સાત્વિક અહંકાર છે એ તમારું રક્ષણ કરશે. અને જો અંધારિયાનો અહંકાર આવ્યો તો તમે બીજાનો અપમાન કરશો. આ 14 કળાઓ છે, આ 14 કળાઓ પુરુષમાં જાગે, 14 જાગે તો લોકો એના પગની ધૂળ લઈને માથે ચડાવે, એના ચરણની રજ લઈને માથે ચડાવે, બહુ મહાપુરુષ છે. ત્યારે બે કળાઓ હજુ ગુપ્ત રહી, જેમ એક અમાવાસ્યાનો ચંદ્ર ને એકમનો ચંદ્ર દેખાતો નથી, એમ તમારા અંદર બે કળાઓ છે, જેને સાંખ્યશાસ્ત્ર બતાવે છે મૂળ પ્રકૃતિ અને મહત્તત્વ. પ્રકૃતિર મહાન, આ બે દેખાતા નથી, પણ આ બધાનો આધાર થાય છે. આ બધી 14 કળાઓના એ બીજ રૂપ આધાર થાય છે, એના કારણે આ બધું છે. અને એટલા માટે પુરુષ છે, આત્મા છે, એની આ 16 કળાઓ છે. એ 16 કળાઓને ચંદ્ર સાથે મેળવી, એ 16 કળાઓને 16 અવતારની અંદર 16 કળાઓનો આપણે આભાસ કર્યો, અને 16 કળાએ ખીલવું, એનું નામ જીવનની પૂરી સાધના છે. તો સજ્જનો, આજે શરદ પૂર્ણિમાની રાત છે, શરદ ઋતુ શરૂ થઈ. શિશિર વસંતો પુનરાયાત, કાલ ક્રીડતી ગચ્છત્યાયુ, તદપિ ન મુંચત્યાશા પાયુ, ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. કેટલી સરસ વાત લખેલી છે, કેટલી ઋતુઓ વીતી ગઈ, કેટલી શિશિર ઋતુઓ ગઈ, કેટલી વસંત ઋતુઓ ગઈ, કેટલી દિવાળીઓ ગઈ, કેટલી હોળીઓ ગઈ. ગઈ એની કોઈ ચિંતા નથી,
પણ જે ગઈ એમાં તમને મળ્યું શું, એમાં તમે મેળવ્યું શું, અને મેળવીને તમે સમાજને શું આપ્યું, માનવતાને શું આપ્યું, લોકોને શું આપ્યું? તમારા અંદર એક તૃપ્તિ છે, તમને એમ છે કે હવે હું આજ મરી જઉં તો મને શાંતિ છે. એટલે આજે આપણે શરદોત્સવ ઉજવીએ છીએ. શરદોત્સવનો અર્થ છે ચોમાસું પૂરું થયું. ચોમાસાની ઋતુમાં વરસાદ પડે, કાદવ થાય, કિચડ થાય, પાણી ડોળા થઈ જાય, જઠરાગ્નિ મંદ પડી જાય, રોગ વધે, મેલેરિયા, હવામાન દૂષિત થાય, ભેજવાળી હવા થઈ જાય. હવે વાદળા નહીં રહેવાના, ચોખ્ખું આકાશ. અને આકાશ ચોખ્ખો એટલે ચંદ્ર પણ ચોખ્ખો. અમે બધા વિદ્યાર્થીઓ કાશીમાં રહેતા ત્યારે ખીર બનાવીને ઉપર છત ઉપર મૂકી આવીએ. અહીંયા દૂધ પૌવા, આપણે અહીંયા દૂધ પૌવાનો રિવાજ છે. અને પછી ચંદ્રનું અમૃત એમાં પડે અને પછી એ ખીર ખાય એટલે એમ માનીએ કે મગજ બહુ કામ કરે, બહુ તેજ કરે. આ વાત સાચી છે, ખોટી નથી. તમારામાંથી જે આયુર્વેદને જાણતા હશે એમને ખબર હશે, આયુર્વેદે ચંદ્રના અનેક નામ આપ્યા છે. એમાં એક નામ છે રસરાજ. રસરાજ એ રસોનો રાજા છે. આયુર્વેદમાં લખ્યું છે ફલાણી ઔષધિ ફલાણી તિથિએ, ફલાણી તિથિના દિવસે ઉતોડ્યું, એના મૂળ આ તિથિએ લેવા. અને મારી વાત ઉપર વિશ્વાસ ન હોય તો ખેડૂતોને પૂછજો, મઘા નક્ષત્રમાં જે વરસેલું પાણી છે ને, એ પાણીમાં ને બીજા નક્ષત્રના પાણીમાં કઈ ફરક ખરો કે નહીં? દ્વારકા ને ખંભાતમાં જે લોકો ટાંકામાં પાણી ભરે ને, એ નિશ્ચિત નક્ષત્રનું ભરે. કારણ કે એ વખતે એ વરસાદની અંદર જે અમૃત છે ને, એ બીજામાં નથી અમૃત. એમ આ ચંદ્ર એ માત્ર અજવાળું નથી આપતો, એ ઔષધિઓને ખીલવે છે, ઔષધિઓમાં રસ પૂરે છે. એટલે તો એ વનસ્પતિનો રાજા છે. જો વાદળા છવાયેલું હોય તો તમારી આખી બાજરી બગડી જાય, ઘઉં બગડી જાય, ખેતી બગડી જાય. કારણ કે રસ રાજ છે. કોઈ વૈજ્ઞાનિક ને પૂછજો, સૂર્યના કિરણની અંદર સોનું છે, ચાંદી છે, વિટામિન છે, એટલે લોકો અવઘાળા શરીરે સૂર્ય સ્નાન કરે છે. આપણે સૂર્યને નમસ્કાર તો કરીએ, નારાયણ તો કહીએ, પણ એનું એનાલિસિસ ના કરીએ. એ પેલા પશ્ચિમવાળા કરે, એ કહે છે એમાં તો વિટામિન ડી છે, ફલાણું છે, ફલાણું છે. તો જેમ સૂર્યમાં તત્વો છે એમ ચંદ્રમાં પણ તત્વો છે, એ રસરાજ છે. એ એક તરફ તમારા હૃદયની ઉર્મિઓને જગાડે છે, બીજી તરફ તે ઔષધિઓનો રાજા છે, અને ત્રીજી તરફ એ તમારા મગજને ખીલવે છે. ગુનાશોધક જે એ લોકોએ રિસર્ચ કર્યું, માણસ સૌથી વધારે ગુના ક્યારે કરે છે, એ ગુનાના ઉપર આ ચંદ્રની અસર પડે છે કે કેમ? આપણા વેદમાં લખ્યું છે, ચંદ્રમાં મનસો જાતઃ. આ ચંદ્રની ઉત્પત્તિ મનથી થઈ છે, એટલે મનનો દેવ ચંદ્ર છે. તમારા મનને તમે નિરીક્ષણ કરજો. કેટલાક દિવસો એવા હોય કે તમારું મન બહુ સાત્વિક વિચારો કરતું હોય, અને કેટલાક દિવસો એવા આવે કે તમે આમ થાકી જાઓ તો એ મન હંમેશા બીજા જ ખોટા જ વિચારો કરતું હોય. એનું શું કારણ છે? એનું કારણ છે પેલો ચંદ્ર છે. એનું કારણ વાતાવરણ છે. અને ચંદ્ર જેમ સમુદ્રને હિલોડા લેવડાવે છે એમ તમારા મનને પણ હિલોડા લેવડાવે છે. એનું સ્થૂલ ગુરુત્વાકર્ષણ જેમ ભરતી લાવે છે એમ ચંદ્રની સૂક્ષ્મ શક્તિ છે એ તમારા મનના ઉપર પણ અસર કરે છે. અને આ બધા તત્વોનું ભેગું થવાનું પરિણામ આપણે આજે રાસ રમીએ છીએ. રસ નિષ્પન્ન કરવા માટે રાસના બે રૂપ છે, યાદ રાખજો. રસાયણ આયુર્વેદ, રસાયણ રસનું આયન, રસનું ઘર રસાયણ. જો સમજીને પથ્યપૂર્વક નિયમપૂર્વક ખાઓ તો શરીરને લાલ ઘૂમ બનાવે, અને સમજ્યા વિના માત્રા વિના પથ્ય પાડ્યા વિના જો ખાઓ તો એ સ્મશાન ભેગું કરે, એ સ્મશાન ભેગું કરે. એમ રાસ છે ને એ આધ્યાત્મિક રસાયણ છે. એમાં પણ જો પથ્ય પાડીને નિયમ પાડીને જો એ રાસ રમો તો આખા તમારા અંતર મનને એકદમ ચેતનાથી ભરી આપે. ચૈતન્ય મહાપ્રભુ શ્રીમદ વલ્લભાચાર્ય નરસિંહ મહેતા હાથમાં ખડતાલો લઈ અને રાસ રમવા ઉભા થઈ જાય, ક્યારે પરોડિયું થાય એની ખબર ન પડે. પણ જો પથ્ય પાડ્યા વિના માત્રાને સમજ્યા વિના હું કેવો લાગુ છું, હું કેવો ગૌ છું,
મને ખબર નથી, પણ અત્યારે તો રાસમાં ડિસ્કો આવી ગયો છે. કોલ્હાપુરમાં નહીં આવ્યો હોય, બાકી અમદાવાદ ને મુંબઈ ને એ બધે જુઓ ત્યારે એને એમ થાય કે આને રાસ કહેવાતો હશે. એમાં એકલો ડિસ્કો આવી ગયો છે, એકદમ નફટાઈ છે. એ રસ નિષ્પન્ન કરવા માટે નથી, એ વિકારો નિષ્પન્ન કરવા માટે છે. એટલે આ બેના ભેદને તમે સમજો. હું એટલી પરમેશ્વરને પ્રાર્થના કરું, આજે શરદ પૂર્ણિમાની રાત્રિ છે અને પાટીદાર વાડીનું ઉદઘાટનનો પ્રસંગ છે, બધી ભાઈ બહેનો અહીંયા એકત્રિત થયા છે. ખૂબ આનંદથી, ઉર્મીથી, અંતરના ભાવથી રસ ઘોળાય એવો રાસ રમજો. રસ માર્યો જાય એવો રાસ નહીં, રસ પરમેશ્વર છે એ ઘોળાય, એ નિષ્પન્ન થાય એવો રાસ રમજો. એ રસ લુપ્ત થઈ જાય એવો રાસ નહીં. ભગવાન સૌનું મંગળ કરે, મા ઉમિયા સૌનું ભલું કરે, સૌની પ્રગતિ થાય, સૌ સુખી થાય, સૌ સંપીને હળીમળીને રે એવી પ્રાર્થના. આભાર, ધન્યવાદ, હરી ઓમ તત્સત. ઉમિયા માત કી જય.